ગઝલ ગઝલ છે, ગઝલ એટલે ગઝલ, એ રંગ છે કે રૂપ મને કઈ ખબર નથી. ગુજરાતી ભાષાના એક સમર્થ ગઝલ કવિ, ગુજરાતી ગઝલ ગઢના રાજવી કહી શકાય એવા ગઝલ કવિ અમૃત ઘાયલ, ગઝલના માધ્યમથી ગઝલની ઓળખ આપતી વખતે અનન્વયનો આશ્રય લઈને કહે છે કે ગઝલ એટલે ગઝલ. તો ગઝલને પ્રાણવાયુનો દરજ્જો આપી અને ગઝલનો મહિમા કરતો કવિ શ્રી મનોજ ખંડેરિયાનો આ શેર તો આપણા સૌને હોઠ વગો અને હૈયા વગો છે કે તારે કાજે ગઝલ મનોરંજન, મારે માટે તો પ્રાણવાયુ છે. તારે કાજે ગઝલ મનોરંજન, મારે માટે તો પ્રાણવાયુ છે. તો કવિ ખલીલ ધનતેજવી ગઝલનું મહાત્મ્ય દર્શાવતા એમ કહે કે આ અદબથી ચૂમવાની ચીજ છે, મારે મન તો આ ગઝલ તાવીજ છે. આ અદબથી ચૂમવાની ચીજ છે, મારે મન તો આ ગઝલ તાવીજ છે. તો ગઝલને અદબથી ચૂમવાની ચીજ કહી અને ગઝલનું મહિમાગાન કરતા આ શાયર ખલીલ ધનતેજવી 7-1 દાયકાથી ગઝલની એકનિષ્ઠ ઉપાસના કરતા રહ્યા છે. વાત મારી જેને સમજાતી નથી, એ ગમે તે હોય ગુજરાતી નથી. વાત મારી જેને સમજાતી નથી, એ ગમે તે હોય ગુજરાતી નથી. કે પછી અબ મે રાશન કી કતારો મે નજર આતા હું, અપને ખેતો સે બિછડને કી સજા પાતા હું. અબ મે રાશન કી કતારો મે નજર આતા હું, અપને બિછડે અપને ખેતો સે બિછડને કી સજા પાતા હું. જેવા શેરથી સરદયના હૈયાના સિંહાસને રાજ કરતા આ શાયર ખલીલ ધનતેજવી ગુજરાતી અને ઉર્દુ બંને ગઝલોમાં સમાંતર સામર્થ્યપૂર્વક કલમ ચલાવી રહ્યા છે. આ ખલીલ ઉર્દુ ગઝલને ખૂબ ચાહે છે, છતાં થઈ ગયો છે તારા પર કુરબાન ગુજરાતી ગઝલ. આ ખલીલ ઉર્દુ ગઝલને ખૂબ ચાહે છે, છતાં થઈ ગયો છે તારા પર કુરબાન ગુજરાતી ગઝલ, એવું પ્રતીતિપૂર્વક કહેતા આ શાયર ખરેખર ગુજરાતી ગઝલ ઉપર કુરબાન થયા છે અને એની કુરબાનીની ગુજરાતી ગઝલના ઇતિહાસમાં બહુ આદરપૂર્વક નોંધ પણ લેવાય છે. આ શાયરના સંગ્રહોને કુંભ રાશિ સાથે જાણે કે વધારે મનમેળ હોય એવું લાગે છે, અને એટલે એમની પાસેથી આપણને સાદગી, સારાંશ, સોગાત, સૂર્યમુખી, સાહેબા, સાંવરિયો, સગપણ, સરોવર અને સોપાન જેવા 9 ગઝલ કુંભ મળે છે. આ ઉપક્રમ છે કવિના એ ગઝલ કુંભને વધાવવાનો અને કવિના ગઝલ કર્મને પોંખવાનો. નરસિંહના નગરમાં અને નરસિંહના નામ સાથે જોડાયેલો આ એવોર્ડ પ્રેમાનંદની નગરી વડોદરામાં વસતા કવિ શ્રી ખલીલ ધનતેજવીને અર્પણ થવા જઈ રહ્યો છે, ત્યારે જાણે કે નરસિંહ દ્વારા પ્રેમાનંદના પોખણા થઈ રહ્યા હોય એવું લાગે છે. આવો આ કાર્યક્રમનો શુભારંભ કરીએ. હું મિનરાજ સંસ્થાની દીકરીઓને વિનંતી કરું સરસ્વતી વંદના પ્રસ્તુત કરે. સરસ્વતી વંદનાથી આપણે આજના આ ઉપક્રમના શ્રી ગણેશ કરીએ.
સરસ્વતી વંદના બાદ પૂજ્ય બાપુને અને તમામ મહાનુભાવોને દીપ પ્રાગટ્ય માટે વંદન સાથે વિનંતી કરું છું. પૂજ્ય બાપુ પુરસ્કૃત કવિ શ્રી ખલીલ તનતેજવી, આદરણીય શ્રી રઘુભાઈ અને તમામ મહાનુભાવો દીપ પ્રાગટ્યમાં જોડાશે.
ગઝલના આંતરબાહ્ય ગુણ લક્ષણોને લાગે વળગે છે ત્યાં સુધી ગુજરાતીમાં ગઝલનો પ્રારંભ બાલાશંકર કંથારિયાથી થયેલો મનાય છે. બાલાશંકર કંથારિયાએ ગુજરાતીમાં ગઝલના બીજ નિક્ષેપ કર્યા. મણિલાલ દ્વિવેદીએ ગુજરાતી ગઝલને દ્રઢમૂલ કરી અને કલાપીએ ગુજરાતી ગઝલને લોક જેબે રમતી કરી. ત્યાર પછી તો શયદા, મરીઝ, શૂન્ય પાલનપુરી, ગની દહીવાલા, અમૃત ઘાયલ, બેફામ અને એના સમકાલીન સંખ્યાબંધ ગઝલ સર્જકોએ ગઝલ ક્ષેત્રે બહુ જ નોંધપાત્ર અર્પણ કર્યું અને ત્યાર પછીના તબક્કામાં આદિલ મનસૂરી, મનોજ ખંડેરિયા, શ્યામ સાધુ, રાજેન્દ્ર શુક્લ, રમેશ પારેખ જેવા પ્રયોગશીલ ગઝલ સર્જકોએ જાણે ગુજરાતી ગઝલની કાયા પલટ કરી અને આજે લખતા જુવાન કવિઓ સુધી ગઝલ પહોંચી છે. ત્યાં સુધીમાં તો ગુજરાતી ગઝલની રિદ્ધિ, સિદ્ધિ અને સમૃદ્ધિમાં કેટલી બધી અભિવૃદ્ધિ થઈ છે એ ગુજરાતી ગઝલનો એક ગર્વ ઇતિહાસ છે. અને એ ગરવા ઇતિહાસનું એક બહુ જ નોંધપાત્ર એવું પાનું છે ખલીલ દંતેજવી. એ ખલીલ દંતેજવીના ગઝલ કર્મના ઓવારના લેવાને માટેનો આજનો આ અવસર છે. આગળ વધીએ. હું શ્રી ભરત પટેલને વિનંતી કરું. નરસિંહ મહેતાનું એક પદ અને કવિ ખલીલ દંતેજવીની એક ગઝલ, એ બંનેની સાંગીતિક પ્રસ્તુતિ કરે ભરત પટેલ. આકાશવાણી રાજકોટ સાથે જોડાયેલા છે તો ખરું, પણ કવિતાને બરાબર સમજીને એ કવિતાના ભાવને, કવિતાના હાર્દને બરાબર પામીને, પકડીને એનું સ્વરાંકન પણ કરે છે અને એની પ્રસ્તુતિ પણ કરે છે. આનંદની વાત છે કે આ નરસિંહનગરીમાં નરસિંહના એક પદની અને ખલીલ દંતેજવીની એક ગઝલની પ્રસ્તુતિ માટે આપણને ભરત પટેલ સુલભ બન્યા છે. ભરત પટેલની સાથે મિત્રો જોડાયા છે, સૌનું સ્વાગત છે. અને ભરત પટેલને નરસિંહના પદગાન અને આદિલ મનસૂરીની ગઝલના ગાન માટે વિનંતી છે. તમને ત્રણે ઉતાર દઉં લઈ જાય. નરસિંહ મહેતાના ત્રણ ભજન પ્રકાર પ્રભાતી, પ્રભાતિયો અને રામગરી, એમાંની એક પ્રકાર પ્રભાતી થોડા અલગ અંદાજ. એવા તમે કહો છો બળી
Thank you.
રહેજો, ના ફાવે તો બળતી ગાડી પકડી લેજો, બીજું શું ક્યાંક મળો રોકી લેજો, બીજું શું આંગણ જોવા નાળ હશો, બાપુ સીધું, બાપુ સીધું, બાપુ સીધું, બાપુ સીધું, બાપુ સીધું, આંગણ જોવા નાળ હશો, તક જો મળે તો નાચી લેજો, બીજું શું ક્યાંક મળે તો રોકી લેજો, બીજું શું આપો કાંઈ નહીં, આજે અમને, આજે અમને, આજે અમને, આજે અમને દાદન આપો કાંઈ નહીં, આજે અમને સાખી લેજો, ક્યાંક મળો તો રોકી લેજો, બીજું શું ક્યાંક મળો તો રોકી લેજો, બીજું શું તબિયત તબિયત પૂછી લેજો, બીજું શું ક્યાંક મળો રોકી લેજો, બીજું શું, બીજું શું, બીજું શું, આ ભરત નરસિંહ મહેતા અને ખલીલ તંતેજવી બંનેની એક એક રચનાની સાંગીતિક પ્રસ્તુતિ આપણે માણી શ્રી પરેશ પટેલ દ્વારા. આ ખલીલ તંતેજવીની રચનાને બદલે મારાથી આદિલ મંસૂરીની રચના એવું બોલાઈ ગયું સહજ રીતે. એ કારણ એ છે કે આમ આદિલ સાહેબ અને ખલીલ સાહેબ ની વચ્ચે ગઝલનો ગોત્ર સંબંધ પણ છે અને કેટલીક સહજતા સરળતા એનું સામ્ય પણ છે. આ બધું એકાકાર અંદર થતું હોય એટલે આવી સરત ચૂક થાય, અલબત્ત ક્ષમા ચાહું છું. પણ ખલીલ તંતેજવીની અહીંયા રજૂ થયેલી રચના પણ આપણે
માણી અને જોઈ શક્યા કે ક્યાંક મળો તો રોકી લેજો, બીજું શું? તબિયત પૂછી લેજો, બીજું શું? આ બીજું શું રદીફમાં જે સહજતા છે, સરળતા છે, એ ગઝલની અનિવાર્યતા છે. ગઝલના કાવ્ય સ્વરૂપની અનિવાર્યતા છે એની સિમ્પ્લિસિટી, સહજ બોધગમ્યતા, સરળતા, જે ખલીલ સાહેબની ગઝલોનો એક આગવો ગુણ છે. સાદગી એમના પ્રથમ ગઝલ સંગ્રહનું શીર્ષક છે, સાદગી. અને એમણે એમની કેફિયતમાં એવું લખ્યું પણ છે કે હું કોઈ ખાસ વ્યક્તિ માટે નથી લખતો, વિરાટ લોક સમૂહ માટે લખું છું. એ સમૂહમાંથી થોડાકને મારી ગઝલમાં એમની પોતાની પીડા વર્તાશે તો મારું ધ્યેય સાર્થક ગણાશે. મારું હંમેશા એ ધ્યેય રહ્યું છે કે હું જે કંઈ લખું તે લોકો સુધી પહોંચવું જોઈએ. એ માટે સાદગી અને સરળતાને હું નજરઅંદાજ કરી શકું તેમ નથી. તો ગઝલમાં અપેક્ષિત અનિવાર્ય એવા ગુણનું જતન કરતા આપણી ભાષાના આ એક શાયર છે, એના અભિવાદનમાં આપણે આગળ વધીએ. મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવો પ્રત્યેનો પ્રેમનો અને આદરનો ભાવ આપણે પ્રગટ કરીએ. સૌપ્રથમ હું પૂજ્ય બાપુનું સૂત્રમાલાથી સ્વાગત, અભિવાદન અને બાપુ પ્રત્યેનો આદર ભાવ પ્રગટ કરવાને માટે હું સાહિત્ય નિધિના અધ્યક્ષ શ્રી રઘુવીર ચૌધરીને વિનંતી કરું, શ્રી રઘુવીરભાઈ. અને ત્યારબાદ રૂપાયતન વતી શ્રી નિરૂપમભાઈ નાણાવટીને વિનંતી કરું કે તેઓ પણ પધારે. પુરસ્કૃત કવિ ખલીલ દંતેજવીનું સ્વાગત અભિવાદન કરવાને માટે હું સાહિત્ય નિધિ વતી શ્રી હરિશ્ચંદ્ર જોશીને વિનંતી કરીશ કે તેઓ રામનામી અને સૂત્રમાલા દ્વારા કવિ શ્રી ખલીલ દંતેજવીનું અભિવાદન કરે. અને રૂપાયતન વતી શ્રી હેમંત નાણાવટીને વિનંતી કે તેઓ સૂત્રમાલા અને સ્મૃતિચિહ્ન દ્વારા કવિ શ્રી ખલીલ દંતેજવીનું અભિવાદન કરે. ત્યારબાદ આજે આપણી વચ્ચે ખલીલ દંતેજવીના વ્યક્તિત્વ અને કવિત્વ વિશે વક્તવ્ય આપવા માટે પધારેલા ડૉક્ટર વિનોદ જોશીનું અભિવાદન કરવાને માટે સાહિત્ય નિધિ વતી પૂર્ણિમાબેન ખંડેરિયાને વિનંતી. અને રૂપાયતન વતી શ્રી શશીન નાણાવટીને વિનંતી. મીડિયા પબ્લિકેશનના શ્રી વનરાજભાઈ પટેલ, શાશ્વત ગાંધી એ પંચામૃત શેઠ પૂજ્ય બાપુને અર્પણ કરવા ઈચ્છે છે. વનરાજભાઈની વિનંતી કે બાપુને શાશ્વત ગાંધીનો એ શેઠ અર્પણ કરે. રૂપાયતન ખલીલભાઈને એક પોર્ટ્રેટ અર્પણ કરવા ઈચ્છે છે. ચિત્રકાર રજની અગ્રાવતને વિનંતી કે તેઓ વધારે. જેમણે પદગાન અને ગઝલગાન કર્યું એવા સંગીતકાર શ્રી ભરત પટેલ
વાયોલિન વાદક હપ્પુ ખાન અને તબલા વાદક મિતેશ ઓઝાને વિનંતી કે તેઓ પણ અહીંયા વધારે, અને શ્રી મહેશ જાનીને વિનંતી કે સર્વશ્રી ભરત પટેલ, હપ્પુ ખાન અને મિતેશ ઓઝાનું સ્વાગત અભિવાદન કરે. ત્યારબાદ જેમણે સરસ્વતી વંદના પ્રસ્તુત કરી અને રાસ પ્રસ્તુત થશે એના પ્રતિનિધિ દીકરી સોનલ લાખોત્રા અહીંયા આવશે, એમના માર્ગદર્શક રમાબેન પાટુ સાથે એ પધારશે અને એમનું પણ સ્વાગત થશે. કાર્યક્રમનું સંયોજન કરી રહેલા કવિ નીતિન વડગામાનું આપ સૌ વતી સ્વાગત હું કરું છું. આયખાના આઠ દાયકાનો ઉંમરો ઓળંગી ચૂકેલા ખલીલ તંતેજવી, એમના વ્યક્તિત્વની ખુમારી આજે એટલી જ અકબંધ છે. એમનું આત્મનિવેદન છે કે પૂર્વજોએ જિંદગીભર જાળવી એ ખુમારીનો હું વારસદાર છું. પૂર્વજોએ, એમના પૂર્વજોએ, મરીઝ સાહેબ, ગાયલ સાહેબ, એ બધા એમના પૂર્વજોએ જિંદગીભર જાળવી એ ખુમારીનો હું વારસદાર છું. તો ખલીલ સાહેબ એવો શેર પણ આપે કે જતનપૂર્વક મેં રાખી વારસાગત મારી ખુદદારી, કદી જાહેર નથી થવા દીધી મેં મારી લાચારી. જતનપૂર્વક મેં રાખી વારસાગત મારી ખુદદારી, કદી જાહેર નથી થવા દીધી મેં મારી લાચારી. અને આવી ખુમારી અને ખુદદારી ધરાવતા શાયર જ્યારે ગઝલ પ્રત્યે કોઈ દ્વારા ક્યારેક અનધિકાર ચેષ્ટા થાય છે ત્યારે અકળાઈ પણ ઉઠે છે અને આક્રોશ પણ વ્યક્ત કરે છે. આમ તો હવે આપણે ત્યાં ગઝલનો એક શુદ્ધ કવિતા તરીકે સ્વીકાર અને સમાદર થવા લાગ્યો છે, પણ એમ છતાંય કેટલાક નગરોમાં, કેટલીક સંસ્થાઓમાં, કેટલાક ભાષા ભવનોમાં હજુ આજે પણ એ ગઝલ પ્રત્યે સૂગ સેવાય છે. અને એવું થાય છે ત્યારે આ શાયર ઊંચે અવાજે આવો શેર કહે છે કે હવે ભાષા ભવનના એ કુબેરોને કહી દેજો, તમે છો શબ્દ ભંડારી તો હું ટંકશાળ જેવો છું. હવે ભાષા ભવનના એ કુબેરોને કહી દેજો, તમે છો શબ્દ ભંડારી તો હું ટંકશાળ જેવો છું. અલબત્ત આજે યોગ એવો રચાયો છે ખલીલ સાહેબ કે આપ ભાષા ભવનના એક પૂર્વ અધ્યક્ષ અને એક પ્રવર્તમાન અધ્યક્ષની વચ્ચે બિરાજો છો,
જોકે ભાષા ભવન ના બંને મિત્રો ને ગઝલ ની બિલકુલ એલર્જી નથી, બલકે ગઝલ માં કાવ્ય સૌંદર્ય પ્રગટાવવાની જે ક્ષમતા છે, જે શક્યતા છે, એને તેઓ બરાબર સમજે છે, સ્વીકારે છે અને ગઝલ ને પણ ભરપૂર ચાહે છે, પ્રેમ કરે છે અને અન્ય કાવ્ય પ્રકારો જેટલો જ ગઝલ ને પણ આદર આપે છે. તમે સંકેત સમજી ચૂક્યા હશો એ બંને મિત્રો માહેના એક છે ડોક્ટર વિનોદ જોશી, જે ભાવનગર યુનિવર્સિટીના ગુજરાતી ભાષા સાહિત્ય ભવનના પૂર્વ પ્રાધ્યાપક અને અધ્યક્ષ છે. અલબત્ત એ તો એમની વ્યાવસાયિક ઓળખ. વિનોદભાઈ દિલ્હી સાહિત્ય અકાદમીમાં એક્ઝિક્યુટિવ મેમ્બર તરીકે નું ઉત્તરદાયિત્વ સંભાળી અને ગુજરાતી ભાષા સાહિત્યનું પ્રતિનિધિત્વ પણ કરે છે. પણ વિનોદભાઈની મુખ્ય ઓળખ આપણા સૌના મનમાં જે છે, એક ઉત્તમ કવિ તરીકેની છે અને કવિતાના મર્મી તરીકેની છે. પરંતુ ઝાલર વાગે જૂઠડી, શિખંડી કે થોડા સમય પહેલા એમની પાસેથી મળતું મહત્વાકાંક્ષી એવું પ્રબંધ કાવ્ય સૈરંત્રી, એ બધામાંથી ડોક્ટર વિનોદ જોશીની સર્જક પ્રતિભાનો આપણને પર્યાપ્ત પરિચય સાંપડે છે. એમના અનેક વિવેચન ગ્રંથોમાંથી એમનો સ્વાધ્યાય પણ આપણને સુલભ બને છે. આપણને સૌને એનું પણ સ્મરણ હોય કે આ વિનોદ જોશી આજ પરિસરમાં આજ દિવસે, એટલે કે શરદ પૂર્ણિમાને દિવસે ગયા વર્ષે આ નરસિંહ મહેતા એવોર્ડથી પુરસ્કૃત થયેલા અને આપણે એમનું અભિવાદન કર્યું. આવો એક ઉત્તમ કવિ અને કાવ્યજ્ઞને ખલીલ તંતેજવીની કવિતા વિશે શું કહેવું છે આપણે સાંભળીએ ડોક્ટર વિનોદ જોશીને વિનંતી કે એમનું વિશેષ વક્તવ્ય પ્રસ્તુત કરે. કેટલાક વર્ષ પૂર્વે દિલીપ કુમાર રોયનું એક પુસ્તક, એનો ગુજરાતી અનુવાદ મારા વાંચવામાં આવેલો. ચમત્કારો આજે પણ બને છે. આજે હું આ સ્થળેથી કવિ ખલીલ તંતેજવી વિશે જ્યારે વાત કરું છું ત્યારે આ પુસ્તકનું શીર્ષક મારા ચિત્તમાં આવે છે અને ખલીલભાઈ વિશે એમના સંદર્ભમાં એવું કહેવાનું મને મન થાય છે કે ચમત્કારો આજે પણ બને છે. હવે આ વાતને મારે સાબિત કરવાની છે. એકવાર કવિ દાદના સમગ્ર કાવ્યના સંચયનું વિમોચન હતું, પૂજ્ય બાપુ પણ ત્યારે હતા અને મારે વિશેષ વક્તવ્ય કરવાનું હતું, ત્યારે મેં કહેલું કે એક ચાર ચોપડી ભણેલો કવિ એના કાવ્યો અને એના વિશે યુનિવર્સિટીનો એક પ્રોફેસર અત્યારે બોલી રહ્યો છે. આજે એ જ વાતનું અહીં પુનરાવર્તન થઈ રહ્યું છે. કવિ ખલીલ તંતેજવી પણ ચાર ચોપડી ભણેલા છે, એમના લખવા પ્રમાણે ખરેખર પાંચ ચોપડી પહેણા છું. આ એકનો ઉમેરો થાય તો એમાં કંઈ ખાસ ફેર પડતો નથી. કવિતા જગતનો આ એક એવો મોટો ચમત્કાર છે જેની બાપદાદાની કોઈ પેઢીમાં ક્યારેય કોઈ કવિ પેદા થયો નથી, એમના પરિસરમાં પણ કોઈ કવિ પેદા થયો નથી અને કવિતાનો વારસો તો શું વાતાવરણ પણ એમને ક્યારેય મળ્યું નથી અને આજે એ એવી જગ્યાએ બિરાજે છે કે જ્યાં
આપણી ભાષાના એક આદ્ય કવિના નામથી એમનું ગૌરવ થઈ રહ્યું છે. ખલીલભાઈની જન્મ તારીખ 12 ડિસેમ્બર 1935, 85 વર્ષના થયા એ, અને હજી અડીખમ છે. આજે મેં એમને 5 દાદરા ચડતા ઉતરતા જોયા છે. મારું વિધાન હું સાબિત કરી રહ્યો છું. કોઈ એમને કહ્યું કે ભણવું તો જોઈએ. પ્રૌઢ શિક્ષણના વર્ગો ચાલતા હતા, એમાં ગયા, પણ કઈ જામ્યું નહીં. પાછા ફર્યા, થોડી શરમ પણ આવી ને માંડી વાળ્યું. એમને 75 વર્ષ પૂરા થયા એ વખતે વડોદરા નગરે એમનું નાગરિક સન્માન કરેલું. પૂજ્ય બાપુ પણ એ વખતે ત્યાં હતા અને એમને રૂપિયા 5 લાખની થેલી અર્પણ કરી હતી. એમના એક સન્મિત્ર જે ખલીલભાઈને બહુ ચાહે, એમણે ખલીલભાઈને એક કાર ભેટ આપી. બાપુએ મને કહેલી વાત હું કરી રહ્યો છું. કારની ચાવી બાપુના હસ્તે ખલીલભાઈને આપી. ખલીલભાઈની પાસે લાયસન્સ નહોતું, એ સ્કૂટર ચલાવી જાણે પણ લાયસન્સ વગર, એટલે એક અર્થમાં એ ગુનેગાર તો ગણાય. અમે કવિ હંમેશા ગુનેગારના કથાયરામાં જ હોય છે, પણ ખલીલભાઈ તો ખરા જ. દીકરાએ કહ્યું કે હવે તમારે લાયસન્સ લઈ લેવું જોઈએ. લેવા ગયા, બધા ડોક્યુમેન્ટ્સ રજૂ કર્યા, આધાર કાર્ડથી માંડીને બધું જે કંઈ હતું એ. કર્મચારીએ કહ્યું કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ જોઈએ, એ પણ આપ્યું. કે આમાં તો તમે 5 ચોપડી ભણેલ છો એવું લખ્યું છે, અમે તમને લાયસન્સ ન આપી શકીએ. અમે 8 ધોરણ મિનિમમ ભણેલા હોય એને જ લાયસન્સ આપી શકીએ. ખલીલભાઈને ડ્રાઇવિંગ લાયસન્સ ન મળ્યું. આ એવા કવિ આપણે વચ્ચે છે કે જે ડ્રાઇવિંગ લાયસન્સ વગરના છે, પણ પોતાના શબ્દોથી એ એટલું બધું ડ્રાઈવ કરે છે કે એમાં એ આપણને ભૂલા પાડી દે, અને કોઈ અકસ્માત કર્યા વગર. તો આ એક એવા કવિની શબ્દ લીલાનો આપણે પરિચય કરી રહ્યા છીએ, જે આપણા માટે એક બહુ મોટો ચમત્કાર છે. એમના પિતા શાયરીના શોખીન હતા, સર્જક નહોતા. એમની એક ડાયરીમાં એમણે ગાલિબ, મીર, ઝોક એ બધાની ગઝલો કોઈ એક વખતે વાંચી દીધી. પિતાને તો બહુ નાની વયે 5-1 વર્ષની ઉંમરે જ ગુમાવેલા, પણ એમની આ ડાયરી મળી અને એમાંથી કદાચ કંઈક રસ જાગ્યો. એમના એક મિત્ર, નામ તો કંઈક જુદું હતું પણ મંગુ પટેલ એવા નામથી એ ઓળખે, આ મંગુ પટેલે એમ કહ્યું કે આ મારાથી નથી થયું કઈ પાર્ટી. તો મંગુ પટેલે આગ્રહ કર્યો કે તમે ગુજરાતી ભાષામાં ભજનો કે એવું કંઈક લખો ને, તમને જરા આવી શાયરીનો શોખ છે. તો ખલીલભાઈએ એવો પ્રયત્ન કર્યો. એમને ખબર પડી કે 16 પાનાની ચોપડી થાય, નાનામાં નાની એક ફરમાની ચોપડી 16 પાનાની બને, એટલે 16 રચનાઓ લખવી પડશે. તો એમણે એક રચના રામ વિશે અને 15 રચના કૃષ્ણ વિશે એ લખી, અને એની પહેલી ચોપડી આ નવ કાવ્ય સંગ્રહો છે. નીતિનભાઈએ ગણાવ્યા એ તો ખરા, પણ નૂતન ભજનમાળા એ નામની લગભગ 1950 આસપાસ એક ચોપડી એમની પ્રગટ થયેલી. આ એમનો પહેલો કાવ્ય સંગ્રહ ગણો તો કાવ્ય સંગ્રહ, ભજન સંગ્રહ ગણો તો ભજન સંગ્રહ, અને શબ્દલીલા ગણો તો એ આ એમનું પહેલું. કવાલી સાંભળવાનો શોખ હતો, સાંભળે ને એમાંથી છંદો કાનમાં પડ્યા.
ને એમને ખબર પણ નહોતી કે આ રમલ છે, આ કામિલ છે, આ મુદ્દારી છે, આ હજસ છે, કોઈ છંદોની ખબર નહીં. અને વગર અરુજે એમને એમાં લખતા આવડી ગયું. આ પણ એક ચમત્કાર છે. વગર અરુજે ગઝલની આખી ભોંય એમણે ભાંગી અને એ રીતે એમનો ગઝલોમાં પ્રવેશ થયો. સાંભળે કોણ, ચૂંટણી સભામાં જઈને ગઝલો સંભળાવે. મનુભાઈ પટેલ અને વડોદરાના ધારાસભાના ઉમેદવાર ને એમના સહયોગી એમને સાથે લઈ જાય અને ગઝલો સંભળાવે તો એમના મનમાં એક એવો ખ્યાલ આવી ગયો કે કવિતા છે એ સંભળાવવા માટેની વસ્તુ છે. લોકો એ સાંભળવાની હોય, સાંભળીને દાદ આપવાની હોય, ખુશ થવાનું હોય, પ્રસન્ન થવાનું હોય. તો એમની કવિતાની ફિલસૂફી ગણો તો ફિલસૂફી અને શાસ્ત્રાર્થ ગણો તો શાસ્ત્રાર્થ એમના મનમાં આ ત્યારથી સચવાયો. આ ખલીલભાઈ આવી રીતે સભામાં ગઝલ કહેવાની રીતે ગઝલની દિશામાં આગળ વધ્યા. પત્નીના અકાળ અવસાનથી બહુ ખિન્ન થઈ ગયા. કળ ન વળી, શું કરવું? કોઈએ સૂચન કર્યું કે એક રામકથા ચાલે છે બાજુમાં, ત્યાં તમે સાંભળવા જાઓ અને એ લખો, બેઠા બેઠા લખો. ખલીલભાઈએ માની લીધું અને એક નારાયણ બાપુ હતા, એમની કથા ચાલતી હતી રામકથા. ખલીલભાઈ ગયા, બધા દિવસ એ કથા સાંભળી અને લખી. આ રીતે એમનો કથા પ્રવાહ સાથેનો જે એક જોડાણ અને એની અસર એમના ઉપર એવી થઈ કે જીવનને બહુ જુદા જુદા દ્રષ્ટિકોણથી સમજતા થયા. પણ આટલું ઓછું ભણેલા, વળી ખેડૂત, ખેડૂત એટલે જેવા તેવા નહીં, બધું જાતે કરે. જાતે કરે એટલું જ નહીં, એ પ્રમાણિત થાય એવી રીતે કરે. ખેતરમાં એ દાણા વાવે તો એની સીધી લાઈન થાય, બીજા લોકો એમને વાવણી કરવા માટે લઈ જાય. ખડના પોળા વાઢે, બનાવે, ઊંચકે, લઈ જાય, આવો શ્રમ કરે. અને એ પણ હસતા હસતા મર્યાદિત સમયમાં, જરાય આળસ નહીં. એમણે એક જગ્યાએ એવું લખ્યું છે કે કવિતાની પહેલી પંક્તિ આવી ત્યારે હું ખેતરના શેઢે ચાસ વાઢતો હતો અને મારા હાથમાં કલમને બદલે દાતરડું હતું. આ કલમ અને દાતરડું એ બંનેને જો પ્રતીક તરીકે આપણે લઈએ તો જે એમની શબ્દધાર છે એ આખો ભાષાનો, આ શબ્દોનો જે વાઢ છે, એમાંથી જે પોળા બંધાય અને એમાંથી જે એક ચરવણાને યોગ્ય સામગ્રી પ્રાપ્ત થાય એવું એમણે એમના થકી કરી બતાવ્યું છે. એવા એક એ સર્જક છે. એક કંપનીમાં એના મેનેજર પાસે એ ગયા. શું કામ? એક મેગેઝિન શરૂ કર્યું. મેગેઝિન શરૂ કર્યું એમાં જાહેરાત લેવી છે અને જાહેરાત લેવી છે તો કોઈ કંપનીઓ પાસે જવું પડે. એક વિજયા બેંક હતી, એમાં એ ગયા, મેનેજરને મળ્યા. તમારે જાહેરાત આપો. અમે તો કોઈને જાહેરાત આપતા નથી. કે નહીં, મને આપો, મારે એક સાહિત્યનું મેગેઝિન ચલાવવું છે. પાછા ગયા, વળી ફરી વાર એવા, વળી પાછા ચાર ચાર વાર એમની પાસે ગયા અને છેવટે મેનેજરે કંટાળીને પોતાની જાહેરાત આપી. રોશની, રોશની શું એ મેગેઝિનનું નામ હતું, નુપુર, નુપુર, નુપુરમાં એ જાહેરાત છાપી. અને પછી એ અંક આપવા ગયા, મેનેજર હાજર નહોતા પણ બીજા લોકો હતા. એમને કહ્યું, ચેક લઈ લીધો. ચેક લેતી વખતે પેલા માણસો એમ કહ્યું કે અમારા મેનેજરને મળ્યા વગર તમે જશો નહીં. એ ગયા, મેનેજરે કીધું કે બેસો. અને પછી ટેબલમાંથી નુપુરનો અંક કાઢીને એમની સામે ફેંક્યો કે આવા ધૂળ જેવા મેગેઝિનમાં મારી જાહેરાત તમે છાપી છે. ખલીલ તો મૂંઝાઈ ગયા કે આ શું આવી રીતે કહે છે. તો કહે છે કે આ સાહિત્યનું મેગેઝિન છે ને, તમારે તો પ્રોત્સાહન આપવું જોઈએ એને. તો બેસો, તમે
કરો છો શું? તો કે કાંઈ નહીં, બસ આ કરું છું, કે નોકરી કરવી છે, આ કરવી છે, એ મારે ત્યાં કરશો, આ કરીશ, તને નોકરી આપશો, તો કે મારી કંપનીમાં તમે મેનેજર થઈ જાઓ. આ પાંચ ચોપડી ભણેલો માણસ, જેની નીચે ઘણા બધા એકાઉન્ટન્ટ હતા, બીજા કર્મચારીઓ હતા, એના મેનેજર તરીકે ખલીલભાઈને ત્યાં નોકરી આપી અને વર્ષો સુધી એમણે ત્યાં નોકરી કરી. ખલીલભાઈ પૂછ્યું કે મને તમે વગર ભણેલાને આવી નોકરી કેમ આપો છો? તો કહે છે કે જે માણસ હું કોઈને કશું ના આપું અને તે છતાં મારી પાસેથી આવી એક જાહેરાત આવા આવા ખરાબ મેગેઝિન માટે જો લઈ જઈ શકે તો એ માણસમાં એવી આવડત હોવી જોઈએ કે બધાને પટાવી શકે. આવી રીતે ખલીલભાઈએ નોકરી મેળવી એમાં રહ્યા. આ વિજય ફાઇનાન્સ કંપનીના એ મેનેજર, ફિલ્મી પત્રકારત્વ કર્યું, રોશની નામનું મેગેઝિન કાઢ્યું. કોઈએ કહ્યું કે તમારે મુંબઈ જવું પડશે, મુંબઈ ગયા, 3 દિવસની તૈયારી રાખેલી. કોઈકને કહેલું પણ એને તો બહુ એમ કહ્યું કે કોઈ ફિલ્મી કલાકારોને તમે મળી નહીં શકો, કોઈના ઇન્ટરવ્યૂ કરી નહીં શકો વગેરે. ખલીલભાઈના 2 દિવસ તો નીકળી ગયા, 1 દિવસ બાકી હતો. સ્ટુડિયોમાં જવા કોણ દે? પણ જો એમણે શું કર્યું, ટેક્સીમાં બેઠા, નટરાજ સ્ટુડિયોની બહાર ટેક્સી ઊભી રાખી. કોઈ એક અભિનેતા કે અભિનેત્રીની કાર જેવી સ્ટુડિયોમાં ગઈ, એમણે ડ્રાઈવરને કહ્યું કે આ કારની પાછળ પાછળ આપણી કાર લઈ લે. દરવાજો ખુલ્લો હતો અને એની અંદર પોતાની કાર જતી રહી, કારણ કે અંદર કોઈ જવા ન દે નહીં તો. અને આવી રીતે ખલીલભાઈએ આ નટરાજ સ્ટુડિયોમાં પ્રવેશ કર્યો. અને પ્રવેશ કર્યો એ પછી ત્યાં જેટલા કલાકારો હતા એ બધાના ઇન્ટરવ્યૂઝ એમણે લીધા અને ફિલ્મી પત્રકારત્વમાં એમણે બહુ જ મોટું પ્રદાન કર્યું. તમને જાણીને આશ્ચર્ય થશે, રાજેશ ખન્નાના લગ્ન થયા, રાજેશ ખન્ના અને ડિમ્પલ કાપડિયાના, એ વખતે જે મુખ્ય પત્રકાર હતા એ ખલીલભાઈ હતા. અને એટલા બધા ફોટોગ્રાફ્સ એમની પાસે એ વખતના છે. હજી એક બીજું આશ્ચર્ય કહું, અમિતાભ બચ્ચન અને જયા ભાદુરીના લગ્ન જ્યારે થયા ત્યારે કોઈ પત્રકારોને અંદર આવવાની છૂટ નહોતી, પણ સ્ટારડસ્ટના એક પત્રકાર દેવ્યાની ચોબલ એ ગયેલા અને બીજા જે પત્રકાર હતા એ આપણા ખલીલ દંતે છે. તો તમે વિચાર કરો કે એક એવો માણસ કે જે અત્યંત ગરીબીમાં ઉછરેલો, જાત ભાતના સંઘર્ષોથી પીડાયેલો, અનેક મૃત્યુ જોયેલા ઘરમાં, અને એમાંથી વિકસતા વિકસતા એ કેવો બની શક્યો? એક વિધાન અહીં કરાય કે કેમ મને ખબર નથી, પણ હું કરી જ દઉં. એમના ચાહકો કેવા કેવા લોકો છે. વડોદરામાં એક કવિ સંમેલન દર વર્ષે થાય, ગઝલકારો આવે, એમાં મુનવ્વર રાણાથી માંડીને બધા જે આપણા વરિષ્ઠ શાયરો હોય એ બધા હોય, અને એમાં ખલીલભાઈને પણ નિમંત્રણ મળે. એમને ખબર નહીં કે મને કોણ બોલાવે છે, એમને પુરસ્કારનું કવર મળી જાય એટલે નીકળી જાય. એક વખત કરફ્યુ, એમને નિમંત્રણ તો મળેલું પણ એમને એમ હતું કે હવે તો બંધ રહેશે કવિ સંમેલન, પણ એમના ઘર બહાર આવીને એક કાર ઊભી રહી. એમને કહ્યું કે ચાલો, લઈ ગયા. જે જગ્યાએ કવિ સંમેલન હતું બહુ ખાનગી જગ્યા હતી, એક માણસ ત્યાં ઊભેલો અને એણે સ્વાગત કર્યું, આઈએ ખલીલ સાહેબ. કે મને ઓળખો છો? ના, હું લતીફ. અને પછી ગઝલના શેર ઉપર શેર, જેને આપણે ખતરનાક ડોન લતીફ તરીકે ઓળખીએ છીએ, એણે ખલીલભાઈના શેર ઉપર શેર એમને સંભળાવ્યા. પછી કે હું જ સાંભળું છું એવું નથી, આ મારી આસપાસ જે ઊભા છે એ માણસો પણ કહેશે, ભાઈ બોલ. અને ખલીલભાઈના શેર બધા બોલતા હતા. લોકપ્રિયતાનો જે ખરો અર્થ છે એ તમે જુઓ કે ક્યાંથી ક્યાં સુધી વિસ્તરે છે. આજે આપણે નરસિંહ મહેતાની ભૂમિમાં બેઠા છીએ. શબ્દ કેવી રીતે કવિનો આ ઉત્યોગ રચે છે, આ કવિ એ પામી શક્યા છે માટે અહીં બેઠા છે. શબ્દના આ વિસ્તારને એમણે જે રીતે
પોતાની રચનાઓમાં મૂક્યો છે એના થોડાક નિર્દેશો હું અત્યારે તમારી પાસે કરવાનો છું. નીતિનભાઈએ બહુ યોગ્ય રીતે ગુજરાતી ગઝલના ઇતિહાસના થોડા સંકેત કર્યા કે બાલાશંકર મણિલાલ કલાપીથી શરૂ થયેલી આ ગઝલ, જેને આપણે પહેલા તબક્કાની ગઝલ કહીએ, એ પછીનો જે બીજો તબક્કો છે જે શૈરા યોગ ગણાય, અમૃતકાયલ, બરકત વિરાણી, ગની દહીવાળા વગેરે શાયરોનો, એ તબક્કાના આ શાયર છે. એટલે એમ કહીએ કે એ પરંપરાના શાયર છે. બાલાશંકર વગેરેનો જે તબક્કો હતો એમાં ગઝલનું સ્વરૂપ બરાબર જળવાયેલું નહોતું, ગઝલનો સ્વભાવ જળવાયેલો હતો, પણ પરંપરાની ગઝલમાં ગઝલનું સ્વરૂપ અને ગઝલનો સ્વભાવ બંને જળવાયા. એ પછી જે આધુનિક ગઝલ આવી એમાં ગઝલનું સ્વરૂપ જળવાયું, એનો સ્વભાવ ન જળવાયો, એવું થયું. એટલે જેને આપણે શુદ્ધ ગઝલ કહીએ છીએ એવી રચનાઓ આપણને શૈદા યુગની પરિપાટીમાં મળી, અને એમાંના આ એક ગઝલકાર છે, એ રીતે આપણે એમનો મહિમા કરવો જોઈએ. એમની ગઝલના અનેક પરિમાણો છે, પણ એમાંના બે ત્રણને હું લક્ષમાં લઈને વાત કરું. એમની ગઝલ વિશેની જે સમજ છે એ અને એમની જે નમ્રતા છે, નીતિનભાઈ બહુ સરસ શબ્દ માંડ્યો, સાદગી. એમના પહેલા ગઝલ સંગ્રહનો આ શબ્દ, આ માણસની સાદગીનો કોઈ હિસાબ નથી, એટલી સાદગી છે. એમને કોઈ કલાકારના, કવિના કે કોઈ મોટા સર્જક હોવાના કોઈ પ્રપંચો આવડતા જ નથી, અને એ શીખવા માટે પણ ક્યારેય મથા નથી. અને હજી એક બીજું આશ્ચર્ય કહું, માત્ર ગઝલો નહીં, એમણે 18 નવલકથાઓ લખી છે, એમણે 6 નાટક લખ્યા છે અને 6 ફિલ્મો બનાવી છે, એમાંની 3 એમણે ડિરેક્ટ કરી છે. અને છતાં આમ બેઠા હોય ત્યારે આપણને એમ લાગે કે આપણો એક પાડોશી આપણી બાજુમાં બેઠો છે, એટલી સાદગી, એટલી નરવાઈ આપણને એમનામાં લાગે છે. એમની ફિલ્મોની વાત મેં કરી તો 2-3 નામ આપી દઉં એટલે કોઈએ જોયું હોય તો યાદ આવે. અહીં જૂનાગઢમાં ખાપરો કોડીઓ એની ગુફા છે, એના ઉપર એમણે એક ફિલ્મ બનાવી છે, ખાપરો ઝવેરી. ડોક્ટર રેખા, જેમાં જયા ભાદુરીએ મુખ્ય પાત્ર કર્યું છે, ડોક્ટર રેખા, એનું ડિરેક્શન પણ એમણે કરેલું. પછી છૂટાછેડા નામની એક ફિલ્મ હતી, હા, એ પણ ખલીલભાઈ બનાવેલી અને એને એવોર્ડ મળેલા, 8 એવોર્ડ એ ફિલ્મને મળેલા. તુલસી જેવી દીકરી મારી એવી એક ફિલ્મ પણ એમણે કરી, નગર વધુ, ચુંદડી ચોખા, આ બધી ફિલ્મો બનાવનાર એ ખલીલભાઈ આપણે વચ્ચે બેઠા છે. વાત મારી જેને સમજાતી નથી એ ગમે તે હોય ગુજરાતી નથી, આવું આટલી સીધી સાદી સરળ રીતે કહી દેનારા ખલીલભાઈના કેટલાક શેર આપણને સીધા ગદ્યમાં આવતા હોય એવા લાગે, જાણે આપણી સાથે વાત કરે છે એવી રીતે આપણને કહી દેતા હોય. એમની ગઝલ સાથેની જે નિસ્બત છે એને વિશેનું એમનું પોતાનું એક દર્શન છે, એમનું પોતાનું એક કાવ્યશાસ્ત્ર છે. એ કહે છે, ક્યાંક કોઈક જગ્યાએ, હું એમનું વિધાન વાંચી રહ્યો છું, ક્યાંક કોઈ જગ્યાએ હું ગઝલ સુધી પહોંચ્યો હોવાની ભાળ મળે તો મને જાણ કરવા વિનંતી. આનાથી વધુ સંકોચ કેવો હોઈ શકે? એ કહે છે, મને મારી ખામીઓની ખબર છે, હું મારી ઉણપોને ઓળખું છું. સારાંશ નામના એમના ગઝલ સંગ્રહમાં એક શેર છે, હશે મારી ગઝલમાં ક્યાંક અંધારું હશે તો પણ ઘણા મિત્રોએ સળગાવ્યો છે દીવો મારા દીવાથી. તો આ એમનો જે પ્રજ્વલિત દીપ છે એની કેટલીક પંક્તિઓ હું તમારી પાસે મૂકું છું. એ કહે છે, ખલીલ હજી ગઝલ ક્યાં પકડમાં આવે છે, ખલીલ હજી ગઝલ ક્યાં પકડમાં આવે છે,
લગા લગાના બધા પાઠ તો ભણી નાખ્યા. જે બીજી વાત કરું, ટાગોરની તો મને ખબર છે કે 60 વર્ષ પછી એમણે ચિત્રકળાનો પ્રારંભ કર્યો. ત્યાં સુધી એ ચિત્રો નહોતા કરતા, આ ઉંમરે એમણે એ શરૂઆત કરી. ખલીલભાઈનો પહેલો ગઝલ સંગ્રહ સાદગી એ 65 વર્ષ ન થયા ત્યારે પ્રગટ થયો. 65 વર્ષ વચ્ચે 15 વર્ષ તો એમણે કંઈ લખ્યું જ નહોતું, અને ગઝલ લખવાની શરૂઆત એમણે કરી એ પણ લગભગ 35થી વધારે એની ઉંમર થઈ એમની એ વખતે. આ પણ એક મોટું આશ્ચર્ય છે. લગભગ 1500 આસપાસ એમની ગઝલોની સંખ્યા હશે. એક એક ગઝલ આપણને એમ લાગે કે જાણે આપણી સામે બેસીને એ કહી રહ્યા છે. થોડાક નિરીક્ષણો આપીને હું મારી વાત પૂરી કરીશ. આમ ગઝલોની ફસલ તો ખૂબ ઉતરે છે ખલીલ, પણ વિવેચક એ ફસલમાં ભાગ માગે છે કદાચ. આજુબાજુ જે જોઈ રહ્યા છે એ બધાના કેવા સૂક્ષ્મ સંકેતો એમાં આવે છે એ જુઓ. મારી ગઝલોનું રૂપ જુનવાણી, મારી ગઝલો નવી સવી પણ છે. આ ખલીલ 20મી સદીની ગઝલ, આ ગઝલમાં નવી સદી પણ છે. એકવાર કાલિદાસે આવું કહ્યું હતું, પુરાણ મિત્યેવ ન સાધુ સર્વમ ન ચાપી કાવ્યમ નવમિત્ય વદ્યમ. જે જૂનું એ જ બધું સારું એવું નથી, અને નવું એટલે અવજ્ઞા પાત્ર એવું પણ નથી. પરીક્ષા કરનારા પરીક્ષા કરે છે. તો એથી ખલીલ આ તારી વાતો, એથી ખલીલ આ તારી વાતો ગમે છે અમને. તું સાવ સીધે સીધું બોલે છે ગઝલ જેવું. આ એમનું ગઝલ શાસ્ત્ર છે. ગઝલ એ સીધે સીધું બોલવાનું છે એવી પ્રતીતિ સાથે એ લખી રહ્યા છે, અને એ બહુ જ સહેલાઈથી સ્વીકારી પણ લે છે. જેને માટે મેં ખલીલ આખી ગઝલ માંડી હતી એ જ આખી વાત કહેવાનું તો હું ભૂલી ગયો. એ રચના લખાય છે પણ પછી એ ક્યાં જઈને ઊભા રહે છે એની પોતાને ખબર નથી રહેતી. આ કવિએ એમની ગઝલમાં ઊંડાણ અને ઊંચાઈ બંને કેવી રીતે સિદ્ધ કર્યા છે બે ચાર ઉદાહરણ આપું. બગીચો જોઈને ડૂમો ભરાયો પાનખરને પણ, બગીચો જોઈને ડૂમો ભરાયો પાનખરને પણ, પવન ડૂસકે ચડ્યો છે ટોચની ડાળીને વળગીને. હવે આ દૃશ્ય જો આપણે પવનને જોઈ શકતા હોઈએ તો જોઈ શકીએ, જો આપણે ડૂમો જોઈ શકતા હોઈએ તો આપણે અનુભવી શકીએ. તો અનુભવના એવા સૂક્ષ્મ સ્તરે જઈને આ શબ્દો વિરામ પામે છે. માત્ર એ વાંચી લેવા માટેના કે માત્ર એ સાંભળી લેવા માટેના એ શબ્દો નથી, પણ એની પાછળ રહેલું જે કવિતાનું સત્ય છે એ ઉકેલવાની મથામણ કરાવે એવી એક ગરજ ઊભી કરે છે. આત્મહત્યાનો ગુનો દાખલ થયો દીવા ઉપર, કોઈ માણસ ઉપર એમ નથી કહેતા. આત્મહત્યાનો ગુનો દાખલ થયો દીવા ઉપર, ને પછી જાણ્યું હવા પોતે જ ફરિયાદી હતી. દીવા અને હવા એ બંને એમના બહુ જ પ્રિય એવા પ્રતીકો છે. મારે કહેવું જોઈએ કે આ કવિ કંઈ વિશ્વ સાહિત્યના અભ્યાસી નથી. આ કવિએ કંઈ સંસ્કૃત સાહિત્યનો કે ભારતીય પરંપરાના સાહિત્યનો અભ્યાસ કર્યો છે એવું નથી, પણ એમનું સંવિધ બહુ જાગૃત છે. અને એટલે એ બધી જગ્યાએથી વગર વાંચ્યું વગર પોતાની પાસે આવ્યું એ ક્યાંકથી ગ્રસી લે છે, સેવી લે છે, અને પછી એમાંથી કોઈ રૂપ નીપજાવે છે. આ એમની સ્વતઃ સિદ્ધિ છે. એ પ્રેરિત નથી, એપ્લાઈડ નથી, એ એમને અંદરથી જે ઉગેલું છે એ છે, અને માટે વધુ શુદ્ધ છે, માટે વધુ સાદું છે. મેં હમણાં એક વિધાન કર્યું હતું ક્યાંક, સાહિત્ય સ્વાદિષ્ટ અને પૌષ્ટિક હોવું જોઈએ. બને છે એવું કે જે સ્વાદિષ્ટ હોય છે એ પૌષ્ટિક નથી હોતું. બજારમાં મળતી જે સામગ્રીઓ છે
એ સ્વાદિષ્ટ ઘણી હોય છે, પીઝા અને પાણીપુરી વગેરે, પણ એ પૌષ્ટિક ન હોય. અને જે પૌષ્ટિક હોય છે મોટે ભાગે સ્વાદિષ્ટ નથી હોતું. કોઈ પણ ભાજી ને એના સૂપ ને સરગવો ને આ બધું પૌષ્ટિક છે, પણ એ સ્વાદિષ્ટ નથી. આ કવિ પોતાની રચનાઓને સ્વાદિષ્ટ અને પૌષ્ટિક એ બંને ગુણથી જાણે રસી લે છે અને આપણને એ પમાડે છે. અને એટલે ક્યારેય એમની રચનાઓ સાંભળતી વખતે આપણે થાકીએ નહીં. હું એમની પંક્તિઓ જ્યારે વાંચું છું ત્યારે હું જાણે એમના શબ્દો ઉપર ઇસ્ત્રી કરતો હોઉં એવી રીતે વાંચી રહ્યો છું, પણ એ પોતે જ્યારે બોલે ત્યારે એ શબ્દો આમ જીવતા થઈને એ સામે આવી જાય. હમણાં એ વાંચશે ત્યારે, વાંચશે નહીં પણ બોલશે, કહેશે ત્યારે, એ તો વાંચતા ક્યારેય નથી, એમની પાસે ક્યારેય મેં કાગળ નથી જોયો. અને એ સળંગ સ્મૃતિથી પોતાની ગઝલો વાંચતા હોય છે, રજૂ કરતા હોય છે. હજી દીવા અને હવા વિશેની એક વાત કરી દઉં. હા, હવાને રાતવાસો આપીએ, પણ દીવાને શું ખુલાસો આપીએ? દીવો છે એની દિવસે જરૂર નથી પડતી, એની જરૂર રાતે પડે છે. કાલ સાહેબની પંક્તિઓ મને યાદ આવી. નથી ઘાયલ સમયની કિંમત છે, નથી સિતારા સામે નિહાળે છે કોણ રાત પછી, નથી બુલંદીની ઘાયલ સમયની કિંમત છે. બુલંદી એટલે ઊંચાઈ. નથી બુલંદીની ઘાયલ સમયની કિંમત છે, સિતારા સામે નિહાળે છે કોણ રાત પછી. તો દીવો દિવસ થાય એટલે નકામો બની જાય. કવિ કહે છે કે હા, હવાને રાતવાસો આપીએ, પણ દીવાને શું ખુલાસો આપીએ? એની સાથે રહેવા માટે એને કઈ રીતે મજબૂર કરવા? દરિયો તરી જવાનું વિચારું છું રોજ હું, દરરોજ એ વિચારમાં ડૂબી જવાય છે. આખી પંક્તિને કઈ રીતે બદલી નાખે છે અને એમાંથી અર્થ. આ એક શેર જુઓ. બસ એક ડાળીએ સુસવાટા અવગણી નાખ્યા, બસ એક ડાળીએ સુસવાટા અવગણી નાખ્યા, હવાએ કોડ ભર્યા વૃક્ષને હણી નાખ્યા. કોડ ભર્યા વૃક્ષની આખી વાત. હવે તમે જુઓ કે એમના પ્રતિકો એ જે સંકેતને લઈને પોતાની વાત કરે છે એ પણ કંઈ બહુ મોટી રેન્જના હોય એવું નથી. એમને જે દેખાઈ રહ્યું હોય પોતાની આસપાસ એની જ વાત એ કરી રહ્યા છે. અને છતાં એ કહે છે, ચાલ પર્વત પર ચડીને ખૂબ ચીસો પાડીએ, જો આ સન્નાટો ન તૂટે તો તિરાડો પાડીએ. આખી તિરાડો કઈ જગ્યાએ પાડવાની વાત છે એ વિચારીએ એટલે તરત ખબર પડે કે અહીં કેટલું ઝીણું કવિ કર્મ એમણે કર્યું છે. તું હવે જોજે પવનના ટોળે ટોળા આવશે, મીણબત્તીએ કરી છે સૂર્યની અવહેલના. એમની કવિતા, કવિતાની ભાષા એ બધાની સાથે જ્યારે આપણે નિકટથી જોડાઈએ ત્યારે આપણને ખબર પડે છે કે એમનામાં ઊંડી કવિતા રચવાનો એક કવિ મિજાજ છે. અને આ મિજાજને ગઝલકારના મિજાજની સાથે જો જોડીએ તો જો એ કેવું લખે છે, દગો દીધો ને તે પણ માન ને સન્માનની સાથે, દગો દીધો ને તે પણ માન ને સન્માનની સાથે, કે અમને ઝેર પાયું શુદ્ધ ચાંદીના કટોરામાં. જો એમને પ્રતિકો કોઈ સ્થળે બે ચાર મળે છે, ક્યાંક કશે દસ બાર મરે છે, હિન્દુ મુસ્લિમ બંને સલામત, માણસ વારંવાર મરે છે. આ એમના વ્યક્તિ દર્શનની જે વાત છે એની ખૂબીઓ કેટલી સરળતાથી આવે છે. પીઠ પાછળ આવીને જે ઘા કરે એ જ પાછો આવે પાટો બાંધવા. વ્યવહાર જીવનના જે અનુભવો એમણે કર્યા છે અને જે યાતનામાંથી એ પસાર થયા છે એ બધાના સીધા અને છતાં ધારદાર નિરીક્ષણો એમની ગઝલમાંથી આપણને મળે છે. કેટલી બેઠા બેઠા વાત કરતા હોય એવી રીતે સરળતાથી એ કહી દે છે, આપ આવો તો ખરા, બેસશું વાતો કરીશું, ને જવું હોય તો દરવાજો છે રસ્તો પણ છે.
આપણને એમ લાગે કે આ જાણે કોઈ સામે ઉભું છે અને કહી રહ્યા છે. ભર બપોરે તું કદી માપીજો તારો છાંયડો, કેટલું ઊંચું છે તારું કદ ખબર પડશે તને. ભર બપોરે છાંયડો માપવાની વાત તો ભર્તૃહરિએ નીતિ શતકમાં કરી છે, પણ એમણે એ વાંચ્યું નથી ભર્તૃહરિ નીતિ શતક, અને છતાં એ કરે છે. દિનસ્ય પૂર્વાર્ધ પરાર્ધ ભિન્ના છાયેવ મૈત્રી ખલ સજ્જનાનામ. દિવસનો પૂર્વાર્ધ હોય છે ત્યારે જે પડછાયો લાંબો હોય છે, અને પછી જેમ પરાર્ધ શરૂ થાય એમ પડછાયો ટૂંકો થતો જાય. આ ખલ અને જે સારા માણસો છે એની મૈત્રી, આવું એણે કહ્યું. એ જ વાતને ખલીલભાઈ કેવું જુદી રીતે અહીં મૂકી આપે છે. યાર ખલીલ એમની પંક્તિ છે. યાર ખલીલ એક વાત છે નક્કી, તારું પણ સન્માન થશે. પોતાને સંબોધે છે. યાર ખલીલ એક વાત છે નક્કી, તારું પણ સન્માન થશે, આજ નહીં તો કાલે થશે, નહીતર થશે મરણોત્તર. એમને આ પ્રતીતિ છે કે એમનો શબ્દ એક વખત આ અવાજ ઉભો કરશે. ભીત ફાડીને ઉગ્યો છું પીપળાની જેમ, હું વળી ક્યાં કોઈના ક્યારામાં રોપાયો હતો. આ એ કવિ છે કે જેમણે એમનો પોતાનો ક્યારો ઉભો કર્યો છે, પોતે એમાં પ્રગટ્યા છે, વિકસ્યા છે, અને એના જે ફળ ફૂલ એણે આપ્યા છે એ આપણને એમણે ચખાડ્યા છે. અને પોતે જાણે છે કે ક્યાંક શત્રુ નડ્યા છે, ક્યાંક મિત્રો પણ નડ્યા, જ્યાં કશું નડતર નહોતું ત્યાં નડ્યો છું હું. મને આમ એ પોતે એક આત્મપ્રતિતિ પણ કરીને આપણી પાસે એના ખુલાસાઓ કરે છે. સમય મેં ઘણો લીધો છે, વધારે વાત કરવી એટલા માટે મને અભિપ્રેત નથી, કારણ કે જે સાદગી છે એનું સૌંદર્ય જ અનુભવવાનું હોય છે. સાદગીની મીમાંસા થઈ શકતી નથી. આ એવા કવિ છે કે જેના જીવનનો એક એવો સીધો સંદર્ભ, અપને રાશન કી કતારો મેં નજર આતા હું, આ એક નરી નકરી વરવી વાસ્તવિકતા, અને બીજી બાજુ અપને ખેતો સે બિછડને કી સજા પાતા હું, એની સાથેનું એનું અનુસંધાન. આ ગઝલ જ્યારે ગવાતી સાંભળીએ ત્યારે એ ખલીલ દંતેજવીની ગઝલ છે એવું જો આપણને યાદ રહે, અને એમ કહીએ કે એ ગઝલ જગજીતસિંહે ગાયેલી છે, તો હું એમ માનું છું કે આપણે એમનું ઉચિત સન્માન કર્યું ગણાય. જે કવિ પોતાની રચનાઓમાંથી આમ અદૃશ્ય થઈ જાય અને આપણા ઓઠે એમની રચનાઓ રમતી રહે, એવી રચનાઓ આપવાનું એક જે શ્રેય એમને મળ્યું છે એનું આજે આપણે સૌ અભિવાદન કરીએ છીએ. અને મને એમ લાગે છે કે એક એવા ચમત્કારને આપણે પોંખી રહ્યા છીએ કે જેની આપણે ગુજરાતી ભાષાને અનિવાર્ય એવી જરૂર હતી. એ પ્રારંભે જે રચના ગવાય, એવા રે અમે એવા રે, તમે કહો છો વળી તેવા રે, આ કવિ પોતાના શબ્દને ક્યાંય ભ્રષ્ટ કરતા નથી, પોતાના શબ્દથી ક્યાંય ભ્રષ્ટ થતા નથી, અને સદા સર્વદા એનું અજવાળું પ્રસરાવતા રહે છે અને એને સુવર્ણમય બનાવતા રહે છે પોતાના અવાજથી અને પોતાના સ્વત્વથી. એમને વંદન કરીને વિરમું. ધન્યવાદ. વિનોદભાઈ, આ મર્યાદિત સમયમાં પણ ખલીલ ધનતેજવીના વ્યક્તિત્વના કેટલાક પાસાઓ ઉપર પ્રકાશ પાડ્યો અને એમના સર્જક વ્યક્તિત્વને પણ બહુ જ સારી રીતે ઉજાગર કરી આપ્યો. વાત તો એ જ છે, જે ખલીલ ધનતેજવી સ્વયં સ્વીકારે છે કે મારી રચનાઓમાં જે કંઈ છે એ આમ જનતાની વેદના સંવેદના છે અને આમ જનતા સમજી શકે એવી સહજ સરળ બાનીમાં એની અભિવ્યક્તિ છે. એ કહે છે કે હું જાણું છું કે મારી ગઝલના શેરમાં બંધ બેસતી પાઘડી પહેરી લેવાની પૂરેપૂરી સગવડ હોય છે,
કેટલાકે પહેરી પણ ખરી અને પાઘડી જેટલા જ વડ મનમાં પણ ચડાવ્યા. મારામાં જ્યારે કોઈ ગઝલ આકાર પામતી હોય ત્યારે કોઈ ખાસ વ્યક્તિગત વજૂદ મારા ધ્યાનમાં નથી હોતું. મારો ખુદ પોતાનું અસ્તિત્વ પણ મારા ધ્યાનમાં નથી હોતું. હું સારી રીતે જાણું છું કે મારી ગઝલમાં માણસ માત્રની સંવેદના હોય છે. મારી ગઝલમાં સામાન્ય માણસ બોલતો હોય છે. જ્યારે હું બોલતો સંભળાવું ત્યારે પણ એ આમ લોકોના સંદર્ભે જ બોલતો હોઉં છું. આવી પૂરી સ્પષ્ટતા અને પૂરી સમજણની સાથે શબ્દની સાથે કામ પાડતા શાયર છે. તારી આંખો શરાબ જેવી છે, દિલની હાલત ખરાબ જેવી છે, એની આંખોમાં હું સમાયો છું, ત્યારથી ચો તરફ છવાયો છું. આવા ઉષ્ણ મિજાજી શેર કહેતા આ શાયર ખલીલ દંતેજવી પોતાની અનેક રચનાઓમાં વિચારોનું અજવાળું પણ પ્રગટાવે છે અને ગઝલની પરિભાષામાં જેને ઉષ્ણ ખયાલ કહે છે એનું પણ પૂરી નિસ્બત સાથે જતન કરે છે. અને એટલે એમની પાસેથી આપણે આવા શેર પણ સાંભળે છે કે આપણા સંબંધ પાડોશીથી પરદેશી સુધી, આપણા પોતાના ઘરમાં આપણું કોઈ નથી. આપણા સંબંધ પાડોશીથી પરદેશી સુધી, પણ આપણા પોતાના ઘરમાં આપણું કોઈ નથી. કે પછી એવો શેર કહેતા હોય વિચાર પ્રેરક, માથે પર્વત ઊંચકી ફરનારને ક્યાં છે ખબર, પર્વતોથી પણ વધારે ભાર છે એહસાનમાં. માથે પર્વત ઊંચકી ફરનારને ક્યાં છે ખબર કે પર્વતોથી પણ વધારે ભાર છે એહસાનમાં. તો ગઝલમાં અપેક્ષિત મિજાજ, ગઝલમાં અપેક્ષિત ગઝલિયત શૈરિયત આ બધાનું જતન કરતા આ શાયર છે. અને એમની એવી ગઝલના શિલ્પ વિધાનનું પૂરેપૂરું જેમાં જતન થયું છે એવી રચનાઓમાંથી કેટલીક સ્વયં એમણે પોતે પસંદ કરેલી રચનાઓ, એનું પ્રકાશન આદિકવિ નરસિંહ મહેતા સાહિત્ય નિધિએ કર્યું છે. એ સંપાદિત સંચય મારા કાવ્યો ખલીલ ધનતેજવી એનું વિમોચન કરવા માટે હું પૂજ્ય બાપુને વિનંતી કરું અને સૌ મહાનુભાવો પણ એમાં જોડાય. ઠેસ વાગે છે ખલીલ આ દિલ ઉપર, હું કલમ ત્યારે પકડતો હોઉં છું. એમ કહીને પોતાની સર્જન પ્રક્રિયાનો સંકેત કરે છે ખલીલ દંતેજવી. તો એક આવો શેર પણ કહે છે કે એમ કાગળ ઉપર કલમ ચાલે, જાણે ખેતર હું મારું ખેડું છું. એમ કાગળ ઉપર કલમ ચાલે, જાણે ખેતર હું મારું ખેડું છું. અને આપણે જાણીએ છીએ કે કવિનું કામ પણ આખરે તો કૃષિકાર જેવું જ છે. એ બંને કશુંક વાવે છે, કશુંક ઉપજાવે છે અને પછી એ ઉપજ સમાજને અર્પણ કરે છે. ખલીલ ધનતેજવી વડોદરા જેવા નગરમાં વસતા હોવા છતાંય પોતાના વતન ધનતેજને આજે પણ ભૂલ્યા નથી અને એ વતનના અનેક સંદર્ભો આજે પણ એમની ગઝલોમાં અવારનવાર આવ્યા કરે છે. આપણી વચ્ચે એક એવા સારસ્વત છે જે પણ શહેરની ફૂટપાથ
અને ખેતરના શેડાની સાથે સીધું સપણ ધરાવે છે. રઘુવીર ચૌધરી રહે છે અમદાવાદમાં, પણ આજે એમનો સીમ અને શેડા સાથેનો અનુબંધ એટલો જ અકબંધ છે. રઘુવીર ચૌધરી નામ જ પર્યાપ્ત છે, એના વિશે કશી જ વાત પરિચયાત્મક રીતે કરવાની ન હોય. આપણી ભાષાનું ગૌરવ છે. સાહિત્યની દરેક વિધાઓમાં રઘુવીરભાઈએ પૂરા સામર્થ્ય સાથે કલમ ચલાવી છે અને પરિણામે કવિતા, વાર્તા, નવલકથા, નિબંધ, નાટક એમ તમામ ક્ષેત્રોમાં રઘુવીરભાઈ પાસેથી આપણને ઉત્તમ પ્રકારની ઉપલબ્ધિ થઈ છે. જ્ઞાનપીઠ, ભારતીય જ્ઞાનપીઠ પ્રાપ્ત કરી અને રઘુવીરભાઈએ ગુજરાતી ભાષા સાહિત્યનું ગૌરવ અધકેરું કર્યું છે. અને એ રઘુવીરભાઈ સાહિત્ય નીતિના અધ્યક્ષ તરીકેનું ઉત્તરદાયિત્વ સંભાળે છે. હું રઘુવીરભાઈને વિનંતી કરું કે પ્રાસંગિક ઉદબોધન કરે અને એવોર્ડ અર્પણ માટે બાપુને વિનંતી કરે. આદરણીય શ્રી રઘુવીર ચૌધરી. પરમ વંદનીય બાપુ, પ્રિય ખલીલભાઈ, પ્રિય વિનોદભાઈ, આદરણીય હરીશભાઈ, કિરણજી પ્રણવ, આદરણીય પૂર્ણિમાબેન અને રૂપાયતનના બે ટ્રસ્ટીઓ, મોટો બીજો સામે કે નિરૂપમ, નિરૂપમ અમારા કોલેજ કાળના બહુ સારા અભિનેતા આ પણ હતા, પણ પછી આને છોડી દીધું. બીજું એને રસ છે. પહેલા તો પ્રવીણ પ્રકાશનનો આભાર માનીએ, જેમણે બહુ જ ઓછા સમયમાં આ પસંદગીના કાવ્યોનું પ્રકાશન કર્યું. એમાં પણ વિનોદભાઈએ ઘણી મદદ કરેલી છે. વિનોદભાઈ લાંબુ બોલ્યા પણ સારું બોલ્યા, એટલે આપણને બધાને અને સારું જ બોલ્યા, એમાં સવાલ જ નથી. આમ તો એનાથી લાંબુ તો નીતિનભાઈ બોલ્યા છે, ક્યાં ઓછું બોલ્યા. અને બંને હરીફો હોય અભ્યાસ કરવામાં, ખલીલભાઈને એવું લાગે એ તમે નીતિનભાઈ લેખ લખજો, હા, આટલી મહેનત કરી છે તો એક લેખ સારો થાય. મને હતું કે વિનોદભાઈ જીવન વિશે નહીં બોલે, એટલે હું બોલીશ, કારણ કે મેં એમની આત્મકથાની ટૂંકી પ્રસ્તાવના લખી છે, જેથી એમને સંતોષ નહોતો થયો. એમને કહ્યું હતું ફરી વાંચજો, પણ એમણે ઘણું બધું એમના જીવનનું મને કહેલું છે. ક્યાંક ગયા હોઈએ, અમદાવાદમાં હોઈએ કે મુંબઈ, ત્યારે બહુ જ પ્રેમથી વાત કરે. અને તમને કહું કે ઉર્દુમાં પણ એ બહુ જ લોકપ્રિય ગઝલકાર છે. અમદાવાદમાં તો સૌથી છેલ્લે એમને રમતા મૂકે અને તો એ બેસવા ન દે, પણ હવે ભૂલી જાય છે. આજે નહીં ભૂલી જતા કે રાજ્યો પાસે એ પહેલા અદ્ભુત સ્મરણ શક્તિ હતી, હવે ક્યારેક ક્યારેક શેર ભૂલી જાય છે. એમની ગઝલમાં જીવનની સમજણ પણ છે અને વિનોદ વૃત્તિ પણ છે. બેમાંથી એકે મિત્રે જેનો ઉલ્લેખ નથી કર્યો એનો ઉલ્લેખ કરું, નહીં ફાવે. એમાં પંક્તિ એવી આવે છે કે પત્નીને બા કહેવાનું નહીં ફાવે. ગાંધીજી કસ્તુરબાને બા કહેતા હતા. આવી વિનોદ વૃત્તિ પણ છે, પણ મૂળ તો જે એમના સંગ્રહનું નામ છે ને સાદગી, એમના જીવનમાં પણ છે. એક દિવસ મને કહે કે અડધો કલાક વાત કરવી છે, મેં કહું વેલકમ. પછી અડધો કલાક શું, બે કલાકે પણ વાત પૂરી નહીં થઈ. એમના જીવનની કંઈ આંટી ઘૂંટીઓ ને બધું છે અને પ્રેમની પણ તીવ્ર અનુભૂતિ છે. હવે પણ આ ભાષા તમે બહુ સાદી રાખો ને, એટલે પ્રેમના નિરૂપણમાં આ વિદ્વાનોને બહુ ખબર ન પડે કે તમારે બહુ સાહિત્યિક પ્રશિષ્ટ ભાષામાં લખવું પડે. પણ એમની આત્મકથા પણ આવી સાદગી રીતે લખી છે. અને તમને બીજું કહું કે બહુ સારા પ્રકાશક એમને મળેલા છે, ઇમેજ પ્રકાશક. આ વનરાજભાઈ પણ ઘણા સારા છે, તમારા જૂનાગઢનું ગૌરવ વધારે એવા વનરાજ પટેલ. ઇમેજે એમના બધા સંગ્રહો પ્રગટ કર્યા છે અને પુનર્મુદ્રણ પણ કર્યા છે, આત્મકથા પણ ઇમેજે પ્રગટ કરી છે. તો આવા લોકપ્રિય, અને ગાંધીજીએ કહ્યું છે કે થોડાક જ માણસોને સમજાય સાહિત્ય નહીં, સૌને સમજાવવું જોઈએ સાહિત્ય. એટલે ખલીલભાઈની આ જે વિશેષતા છે, અને અમે બધાએ આ વિચાર્યું હતું કે બે એવા ધુરંધર
વક્તાઓ રાખીએ જેથી બધાને લાગે કે આ ખરેખર ખલીલભાઈ આપણી જે ઉત્તમ પરંપરા છે એમાંના એક છે, અને બંને બરોબર કામ સંભાળ્યું નીતિનભાઈ અને વિનોદભાઈએ, એ ખલીલભાઈની ખાસિયતો બધી આપણી સમક્ષ રજૂ થાય. આદિલ સાહેબને તમે ભૂલથી યાદ કર્યા પણ સારું કર્યું. મેં હરીશભાઈને પૂછ્યું કે અહીં આપણે મહુવામાં તો આવ્યા નથી, એ હવે તો આવશે પણ નહીં ને, એ પણ નહીં આવે ને મહુવામાં. હરીશભાઈનો ભાર બાપુએ ઘટાડી દીધો છે. હવે હરીશભાઈ પણ બહુ સારા કવિ છે અને લખશે વધારે. પણ 21 વર્ષ સાહેબ જે કામ થયું છે ને, ગુજરાતનું ગૌરવ વધ્યું છે. આ અસ્મિતા પર્વ સંસ્કૃત સત્રમાં જે લોકો આવ્યા છે ને, બહાર જઈએ છે તો યાદ કરે છે. તો એ પૂરું થયું પણ એની સુગંધ રહી ગઈ. હિન્દીમાં કહેવત છે, ઉડ ગયે ફૂલવા રહ ગઈ બાસ. એક જાહેર ખબરમાં પેલું આવે છે ને કે સબ તો ઉડ ગયા લેકિન આપકા પરફ્યુમ રહ ગયા. તો એ જે હરીશભાઈ અને વિનોદે જે સતત કામ કર્યું અને 21 વર્ષ જે ગુજરાતને ઉજ્જવળ પ્રકરણ આપ્યું, તે બહુ મોટી વાત છે. એટલે એ માટે હું બાપુને તો કંઈ અભિનંદનની જરૂર નથી, પણ આ બે ભાઈઓને, મોટા ભાઈ હરીશભાઈ અને આ નાના ભાઈ વિનોદભાઈ, બંનેને પણ અભિનંદન આપું છું. અને હરીશભાઈ મારું જો ચાલશે ને તો તમારું ક્યાંક સન્માન કરીશ. આપણે અમિતાભ બચ્ચન છે ને, એ દર અઠવાડિયે એક કર્મવીરને બોલાવે છે કરોડપતિમાં. હું જોઉં છું કરોડપતિ, હા, મન પારું બંને જોઈએ છે. અને સામાન્ય માણસને જે આદર આપે છે ને અમિતાભ, એ જોઈને બહુ જ આનંદ થાય છે. એટલે તમને હરીશભાઈ બોલાવે ને તો હું તમારી સાથે આવીશ. એટલે વાત આ છે કે આ ટ્રસ્ટ શોધે પણ છે માણસોને. પ્રતિષ્ઠિત વિવેચકો જેને વિશે ખાસ લખ્યું ન હોય પણ જેની રચના સામાન્ય માણસ સુધી પહોંચી હોય એને પણ શોધે છે. અને એટલે જે 3 નિષ્ણાતોની સમિતિ નિમી હતી, મારે ત્યાં મીટિંગ થઈ હતી, હું વિનોદભાઈ અને માધવ રામાનો છું, એ 3 જણાએ 3 જણની નામાવલી બનાવી. એમાં ખલીલભાઈ હતા, રાજેશ વ્યાસ મિસ્કિન હતા, ઉદયન ઠક્કર હતા, પછી ટ્રસ્ટી મંડળ. એ આ 3માંથી ક્રમ નક્કી કરે છે. ખલીલભાઈએ ના પાડી હોત, સારું આભાર તમે ના પાડી હોત તો બીજાનો ક્રમ આવત. આ પદ્ધતિ છે એટલે બિલકુલ વ્યવસ્થિત છે. બાપુના આશીર્વાદ હોય છે, પણ મૂક આશીર્વાદ છે. બાપુ કદી બોલતા નથી કાને આપો કે આ તે, એવું કદી બોલતા નથી. અને એ તો બધાનું કલ્યાણ ઈચ્છે છે. પણ ખરેખર હું એમ સમજો છું કે ખલીલભાઈને આ પુરસ્કાર મળ્યો એથી બાપુને પણ આનંદ થયો છે, અને તમને આનંદ થયો એ તો મેં આ સતત બંને વક્તાઓના વ્યાખ્યાનમાં જોયું છે. તો આ બંને શિક્ષણ સંસ્થા, આપણે નામ ભૂલી ગયું, બાજુ આપણા મિનરાજ ખરા પણ આચાર્ય પેલા સ્થાપક દાદુભાઈ, હા દાદુભાઈ, અને અહીં હેમંતના સાથી જાનીભાઈ, અને હમણાં એક નવો મિત્ર પણ અરવિંદ પણ કામ કરે છે બધા. પણ દાદુભાઈ તો સરસ બાપુના આશીર્વાદથી સંસ્થા ઊભી કરી છે અને બધી વ્યવસ્થામાં બહુ મદદ કરે છે. અને જયંતિભાઈ ચંદ્રા, અરે વાહ, આ બહેનોની સંસ્થા, યસ, બહુ સારી તમારી સંસ્થા છે. તમે પણ બધા બહુ સારા છો, બધા આવીને બેઠા છે. અને જયંતિભાઈ ચંદ્રા પણ આ સેવામાં મદદ કરે છે. તો આ સૌનો આભાર, અને આપનો સૌનો સવિશેષ આભાર. આ શબ્દો સાથે કવિશ્રી ખલીલ એટલે મિત્રને ફરી અભિનંદન આપીને વિરમું છું. અને હવે બાપુ પહેલા એવોર્ડ અર્પણ કરશે અને પછી લાંબુ ભાષણ કરશે. નમસ્તે. લાંબુ કરશે ભાઈ. હે ઉદયભાઈ, આમાં કઈ દેખાય નહીં એવું મોટા. રઘુભાઈ
વિનંતી કરી એ મુજબ આદ્ય કવિ નરસિંહ મહેતા સાહિત્ય નિધિ દ્વારા અપાતો ગુજરાતી સાહિત્યનો અત્યંત પ્રતિષ્ઠિત એવો એવોર્ડ નરસિંહ મહેતા એવોર્ડ કવિશ્રી ખલીલ ધનતેજવીને પૂજ્ય બાપુના વરદ હસ્તે અર્પણ થવા જઈ રહ્યો છે. અન્ય તમામ મહાનુભાવો પણ એમાં જોડાય છે. આ રડિયામણી ઘડીના આપણે સૌ સાક્ષી બની અને આપણે એને માણીએ. પૂજ્ય બાપુને વિનંતી પુનઃ કે અર્પણથી એવોર્ડ અર્પણથી મહેતા એવોર્ડમાં નરસિંહ મહેતાની ધાતુની પ્રતિમા 1,51,000 ના સન્માન રાશિ અને શાલથી અભિવાદન થાય છે. આમ તો આ સન્માન રાશિનો ઉલ્લેખ કરીએ એ બાપુને પણ ગમતું નથી, સાહિત્ય નિધિને પણ ગમતું નથી, પણ જે લોકો ન જાણતા હોય એ જાણી શકે કે આવા એક આપણી ભાષાના ઉત્તમ સર્જકનું આ રીતે સન્માન કરવામાં આવે છે. રઘુરભાઈ બધાને બહુ આદરથી યાદ કર્યા અને બધાની નોંધ લીધી. હું એમાં ઉમેરણ કરું રઘુરભાઈ કે આ નરસિંહ મહેતા એવોર્ડની જે પ્રતિમા છે એ તૈયાર કરવામાં આપણા જ એક ટ્રસ્ટી શ્રી અનિલભાઈ ખંભાયતા અત્યાર સુધી જે જવાબદારી સંભાળતા હતા હવે એમના સુપુત્રો એ સંભાળે છે, એ સેવા કરે છે, એની પણ આપણે સહર્ષ નોંધ લઈએ. હા, અને રઘુરભાઈ કહે છે કે ભરત પટેલે સારું ગાયું એ પણ કહો, એટલે હું એ પણ કહું છું કે ભરત પટેલે પણ સારું ગાયું. તો મારી પાસે છે કલમ, તારી પાસે તલવાર છે, જોઈ લઈએ ચાલ કોનામાં વધારે ધાર છે. મારી પાસે છે કલમ, તારી કને તલવાર છે, જોઈ લઈએ ચાલ કોનામાં વધારે ધાર છે. આમ કહીને કલમની તાકાત કે ત્રેવડ કુમારી સાથે વ્યક્ત કરતા આ શાયર પાછા સાવધ પણ છે, એટલે કે છે કે કાફિયાલગ પહોંચતા પરસેવો છૂટી જાય છે, જટ ફસલ ઉતરે એવું આ સહેલું વાવેતર નથી. કાફિયાલગ પહોંચતા પરસેવો છૂટી જાય છે, જટ ફસલ ઉતરે એવું આ સહેલું વાવેતર નથી. આવી સમજણ સાથે ગઝલ સર્જન કરતા આપણી ભાષાના આ એક બહુ જ મહત્વના શાયર જે હમણાં જ નરસિંહ મહેતા એવોર્ડથી વિભૂષિત થયા એ ખલીલ ધનતેજવીને આપણે એમના જ શબ્દોમાં અહીંયા આવવા માટે નિમંત્રણ પાઠવીએ કે આવો કવિ, તમે મન મૂકીને વરસો, જાપટું આપણને નહીં ફાવે, અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. કવિ ખલીલ ધનતેજવી. હા સોરી, એક બીજી ભૂલ મારાથી આજે થઈ કે આ કવિને કાવ્યપાઠ માટે આપણે નિમંત્રણ પાઠવીએ એ પહેલા આ સાહિત્ય નિધિની પરંપરા મુજબ આપણે આજની ઘડી તે રડિયામણી એ રાસ પ્રસ્તુત કરીએ છીએ. મિનરા સંસ્થાની દીકરીઓને વિનંતી કે રાસ પ્રસ્તુત કરવા માટે આવે. Thank you.
Thank you.
આદરણીય બાપુ શ્રી અધ્યક્ષ રઘુવીરભાઈ વિનોદ જોશી, તો મારા શુભેચ્છક ભાઈ, ખાસ તો મારા પહેલા મિત્ર પછી શુભેચ્છક હરીશભાઈ, એ બધા મિત્રો પ્રમાણ પણ જાણે બધા મારા વિશે ઘણી બધી બધી રચનાઓ સંભળાવી દીધી નીતિનભાઈ અને વિનોદભાઈએ, એ પછી સંભળાવવાનું કઈ હતું નહીં. પાંચ છ રચનાઓ સંભળાવી, એમાં રઘુવીરભાઈને ખાસ કહેવાનું કે બે ત્રણ નવી હશે, બાકી બધી જૂની હશે. અને ના, એક સીધું સીધી વાત છે, અમે મારા સંગ્રહ બહાર પડે છે ગમે એટલા, કે કોઈના બી સો સો ગઝલો બહાર પડે, પણ સારામાં ચાલે એવી પાંચ કે છ ગઝલો હોય, એટલી વધારે નથી હોતી. અને આ છ ગઝલો લઈને અમે આખું વર્ષ મુસારા કોટી કહીએ છીએ, પાંચ છ ગઝલ માટે. પાછું હરી નવી ગઝલો લખાવી. બાપુ બે શેર ઉર્દુમાં સંભળાવી દઉં હું તમને, કે પહેલા તો આ મારી એના ઉપર કે માને સો સાલ તક જીને કી દુઆ દી હૈ મુજે, હું સમજુ છું કે જેમાં અસર હોય એમાં આડઅસર હોય છે, જેમ આયુર્વેદિકમાં અસર નથી, આડઅસર ના હોય એ ખોટી વાત છે. જો આડઅસર ના હોય તો અસર જ ના કરે, અસર હોય એમાં આડઅસર હોય નહીં. એટલે કેટલાક માની દુવાની વાત કરું હું, જીણી એની આડઅસર ની, કે માને સો સાલ તક જીને કી દુઆ દી હૈ મુજે, યાની લાચાર બુઢાપે કી સજા દી હૈ મુજે, માને સો સાલ તક જીને કી દુઆ દી હૈ મુજે, યાની લાચાર બુઢાપે કી સજા દી હૈ મુજે. ચાર બંદી, જબ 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 તુજે સબ કુછ ખુદા માલુમ હૈ, જબ તુજે સબ કુછ ખુદા માલુમ હૈ, ક્યા સિતમ હમ પર હુઆ માલુમ હૈ, ઓર ઝાંકને તક ભી ના આઈ થી હવા, ઝાંકને તક ભી ના આઈ થી હવા, ફિર દિયા કૈસે બુઝા માલુમ હૈ, ઝાંકને તક ના આઈ થી હવા, ફિર દિયા કૈસે બુઝા માલુમ હૈ. કભી હંસા કે ગયા, ફિર કભી રુલા કે ગયા, ગઝલ ગઝલ કેવું ગયો મુજે હર તરહ આઝમા કે ગયા, ઓર મેં અપને મુંહ સે બડી બાત તો નહીં કરતા, યહાં કા ઝિલ્લે ઇલાહી ભી ઘર પે આકે ગયા, મેં અપને મુંહ સે બડી બાત તો નહીં કરતા, યહાં કા ઝિલ્લે ઇલાહી ભી ઘર પે આકે ગયા, ઓર ગઝબ તો યે કે ઉજાલો કી સલ્તનત વાલા, ગઝબ તો યે કે ઉજાલો કી સલ્તનત વાલા, મેરે ચિરાગ સે અપના દિયા જલા કે ગયા, મેરે ચિરાગ સે અપના દિયા જલા કે ગયા, ચોટ પર ચોટ સહી મુંહ સે કુછ કહા હી નહીં, ક્યા બાત, ચોટ પર ચોટ સહી મુંહ સે કુછ કહા હી નહીં, હા મગર યે ના સમજના કે દિલ દુખા હી નહીં, ક્યા બાત ક્યા બાત, ઓર જો હુઆ વો કિસી અખબાર મેં છપા હી નહીં, ઓર જો છપ ગયા એસા તો કુછ હુઆ હી નહીં, ક્યા બાત ક્યા બાત. ગઝલ વિષય વાત કે એક પંક્તિ ચાર પંક્તિ કે એની હસ્તી રમતી મસ્તાની ને મધમાતી અદા, એની હસ્તી રમતી મસ્તાની ને મધમાતી અદા,
હળવે હળવે ગુંજતી ગણગણતી ને ગાતી અદા, એની હસ્તી રમતી મસ્તાની ને મધમાતી અદા, હળવે હળવે ગુંજતી ગણગણતી ને ગાતી અદા. હું ખલીલ આવી હતા પણ ઓળખું પણ શી રીતે, ચાલમાં પંજાબી હતો વાતોમાં ગુજરાતી હતા. હું ખલીલ આવી હતા પણ ઓળખું પણ શી રીતે, ચાલમાં પંજાબી હતો વાતોમાં ગુજરાતી હતા. હવે ગુજરાતી ની વાત કે આજે ગુજરાતી ગઝલ ની જ વાત થઈ છે કે થઈને તો આવી હતી તું મહેમાન ગુજરાતી ગઝલ, થઈને તો આવી હતી તું મહેમાન ગુજરાતી ગઝલ, લઈ લીધું તે મોખરાનું સ્થાન ગુજરાતી ગઝલ, અને તે મારા પૂરા કર્યા અરમાન ગુજરાતી ગઝલ, તે મારા પૂરા કર્યા અરમાન ગુજરાતી ગઝલ, તે મને આપી નવી પહેચાન ગુજરાતી ગઝલ, તે મને આપી નવી પહેચાન ગુજરાતી ગઝલ. ને મેં પ્રિયતમાને જે કહેવું તું કહ્યું જાહેરમાં, મેં પ્રિયતમાને જે કહેવું તું કહ્યું જાહેરમાં, આ રસમ માટે તારું અહેસાન ગુજરાતી ગઝલ, આ રસમ માટે તારો અહેસાન ગુજરાતી ગઝલ, આ રસમ માટે તારો અહેસાન ગુજરાતી ગઝલ. ને શાહજાદાઓને તને શીખવાડી મોગમ ગુપ્તગુ, શાહજાદાઓને પણ શીખવાડી મોગમ ગુપ્તગુ, છે કલાપીનું તને વરદાન ગુજરાતી ગઝલ. શાહજાદાઓને તને શીખવાડી મોગમ ગુપ્તગુ, છે કલાપીનું તને વરદાન ગુજરાતી ગઝલ. ને બાલા શંકર થી લઈ મારી કલમ લગાવતા, બાલાશંકર થી લઈ મારી કલમ આવતા, કેટલા સામે મળ્યા તોફાન ગુજરાતી ગઝલ, બાલાશંકર થી લઈ મારી કલમ લગાવતા, કેટલા સામે મળ્યા તોફાન ગુજરાતી ગઝલ. અને હા, અધૂરી રહી જતે મારા જીવનની, અને ભલભલી તલવાર તારા માથે રણઝરતી રહી, તારા માથે ભલભલી તલવાર રણઝરતી રહી, તોય તે છોડ્યું નહીં મેદાન ગુજરાતી ગઝલ. અને બા હા, અધૂરી રહી જતે મારા જીવનની વાર્તા, તે મને આપ્યું અનુસંધાન ગુજરાતી ગઝલ. નરસિંહ મહેતાનું એક મને વાત યાદ આવી, તો તમે કહું કે જે બહુ લોકપ્રિય ભજન જે વૈષ્ણવ જનતો તેને કહીએ, જે પીડ ભરાઈ જાણે, એ પાકિસ્તાનના કબાલો એને કબાલીઓ બનાવી દીધી છે. એક પણ શબ્દ ચોર્યા વગર આખું ભજન પણ કપાલી ને ડાળમાં. બે વખત મેં ટીવી પર સાંભળ્યું, મેં કોઈ પણ એને શબ્દ સાથે છેડછાડ કર્યા વગર, કોઈ જાતનું અટકચાળો કર્યા વગર બહુ પ્રેમથી ગાયું છે, કપાલી બની ગયું છે. એટલે જ્યાં સુધી આ નરસિંહ મહેતા ને પહોંચ્યા છે, લય વગર શબ્દો વગર મતલા વગર, લય વગર શબ્દો વગર મતલા વગર, હું ગઝલ લખતો રહ્યો સમજ્યા વગર, લય વગર શબ્દો વગર મતલા વગર, હું ગઝલ લખતો રહ્યો સમજ્યા વગર. અને કેદ છું ભીતો વગર ના ઘરમાં હું, કેદ છું ભીતો વગર ના ઘરમાં હું, ને સંતરી ઉભો છે દરવાજા વગર, કેદ છું ભીતો વગર ના ઘરમાં હું, સંતરી ઉભો છે દરવાજા વગર. અને તે તો તારો છાંયડો આપ્યો મને, તે તો તારો છાંયડો આપ્યો મને, હું જ ના જંપી શક્યો તડકા વગર, તે તો તારો છાંયડો આપ્યો મને, હું જ ના જંપી શક્યો તડકા વગર. અને સરહદો સૂની હશે તો ચાલશે, શહેરમાં ચાલે નહીં પહેરા વગર, સરહદો સૂની હશે તો ચાલશે, શહેરમાં ચાલે નહીં પહેરા વગર. અને આમ છંદો લઈને પણ શાયદ ખબર પડશે તને, આમ છંદો લઈને પણ શાયદ ખબર પડશે તને, એક અક્ષર પણ કરી જો રથ ખબર પડશે તને, આમ છંદો લઈને પણ શાયદ ખબર પડશે તને, એક અક્ષર પણ કરી જો રથ ખબર પડશે તને. ને લટઘટા ગનગોર ચહેરા પર વિખેરી નાખતું, લટઘટા ગનગોર ચહેરા પર વિખેરી નાખતું, પૂનમ કે શ્રાવણ વ્રત ખબર પડશે તને, લટઘટા ગનગોર ચહેરા પર વિખેરી નાખતું, પોસ્તુ પૂનમ કે શ્રાવણ વ્રત ખબર પડશે તને. અને ઓળખી લે બંને બાજુથી રણકતા ઢોલને, ઓળખી લે બંને બાજુથી રણકતા ઢોલને,
આપણામાં કોણ છે નારદ ખબર પડશે તને, ઓળખી લે બંને બાજુથી રણકતા ઢોલને, આપણામાં કોણ છે નારદ ખબર પડશે તને, તું પ્રથમ તારો જ માહિતગાર થઈ જાય પછી, તું પ્રથમ તારો જ માહિતગાર થઈ જાય પછી બાઇબલ કુરાન ઉપનિષદ ખબર પડશે તને, તું પ્રથમ તારો જ માહિતગાર થઈ જાય પછી બાઇબલ કુરાન ઉપનિષદ ખબર પડશે તને, અને ભર બપોરે તું કદી માપી જો તારો છાંયડો, ભર બપોરે તું કદી માપી જો તારો છાંયડો, કેટલું ઊંચું છે તારું કદ ખબર પડશે તને, ભર બપોરે તું કદી માપી જો તારો છાંયડો, કેટલું ઊંચું છે તારું કદ ખબર પડશે તને, તું ખલીલ અજવાળું પૂરું થાય ત્યાં અટકી જજે, ક્યાંથી લાગી મારા ઘરની હદ ખબર પડશે તને, ક્યાંથી લાગી મારા ઘરની, ગમે તારી આંખો જ સાથી વધારે, મને પાંચ છ રત્ન કહ્યું છે સીતારીશભાઈ રત્ન બે સંભાળ્યું કે ગમે તારી આંખો જ સાથી વધારે, મળે છે નશો મેં કદાચી વધારે, મળે છે નશો બે કદાચી વધારે, અને ગજાથી વધારે મેં ચાહ્યા છે તમને, ગજાથી વધારે મેં ચાહ્યા છે તમને, જખમ પણ મળ્યા છે ગજાથી વધારે, ગજાથી વધારે મેં ચાહ્યા છે તમને, જખમ પણ મળ્યા છે ગજાથી વધારે, અને નહીં તરી લઈ આવશે બાબા જોડું હવા પણ ના માંગી સભાથી વધારે, અને ફકીરોની જોડી ભલે તર બતર હો, ફકીરોની જોડી ભલે તર બતર હો, કશું પણ ના માંગીશ દુવાથી વધારે, ફકીરોની જોડી ભલે તર બતર હો, કશું પણ ના માંગીશ દુવાથી વધારે, નહીં લખતો હું છેતરાતો જાડો, તમે છેતરો છો બધાથી વધારે, રગ રગ ને રોમ રોમ થી ચૂંટી જવાય છે, રગ રગ ને રોમ બંને રગ રગ ને રોમ રોમ થી તૂટી જવાય છે, તો પણ મજાની વાત કે જીવી જવાય છે, રગ રગ ને રોમ રોમ થી તૂટી જવાય છે, તો પણ મજાની વાત કે જીવી જવાય છે, અને વરસાદ શું કરી શકે છત્રીએ શું કરે, બીજાને કોરો રાખવો પડી જવાય છે, વરસાદ શું કરી શકે છત્રીએ શું કરે, બીજાને કોરો રાખવા પડી જવાય છે, અને આંખોના ઇલાકામાં રહો એક બે દિવસ, આંખોના ઇલાકામાં રહો એક બે દિવસ, ત્યાંથી તો પછી દિલ સુધી પહોંચી જવાય છે, ત્યાંથી તો પછી દિલ સુધી પહોંચી જવાય છે, દરિયો તરી જવાનું વિચારું છું રોજ હું, દરરોજ એ વિચારમાં ડૂબી જવાય છે, પડકાર સામે હો તો અડીખમ ઉભો રહું, લિસ્સી સુવાળી વાતોમાં લપસી જવાય છે, અને ખાલી ગઝલ જો હોય તો ફટકારી મારીએ, ખાલી ગઝલ જો હોય તો ફટકારી મારીએ, અરે આ તો હૃદયની વાત છે આપી જવાય છે, ખાલી ગઝલ જો હોય તો ફટકારી મારીએ, આ તો હૃદયની વાત છે આપી જવાય છે, અમારી નોંધ લેવાશે, બરી મહેફિલમાં સૌની નજર ચડતા આવડી ગયું છે, અને હવે આનાથી નાજુક સ્પર્શ બીજો હોય પણ ક્યાંથી, આનાથી નાજુક સ્પર્શ બીજો હોય પણ ક્યાંથી, મને પાણીના પરપોટાને અડતા આવડી ગયું છે, મને પાણીના પરપોટાને અડતા આવડી ગયું છે, હવે તો નાગને પણ ઝેર ખાવાનો વખત આવ્યો, નાગને પણ ઝેર ખાવાનો વખત આવ્યો, મદારીને હવે માંસ પકડતા આવડી ગયું છે, સુખ ચેન તો કર્તવ્ય વગર ક્યાંથી લાવશો,
તમને દુઆ તો મળશે, અસર ક્યાંથી લાવશો? સુખ ચેન તો કર્તવ્ય વગર, કર્તવ્ય વગર ક્યાંથી લાવશો? તમને દુઆ તો મળશે, અસર ક્યાંથી લાવશો? બંદો તો ઓછા વચ્ચે ગમે ત્યાં મળી જશે. ઘર ઘર કહી શકાય, ઘર ક્યાંથી લાવશો? અને શંકરની જેમ નાગને મફલર કરી શકો, શંકરની જેમ નાગને મફલર કરી શકો, પણ ઝેર પી જવાનું જીગર ક્યાંથી લાવશો? શંકરની જેમ નાગને મફલર કરી શકો, પણ ઝેર પી જવાનું જીગર ક્યાંથી લાવશો? પણ ઝેર નો તો પ્રશ્ન ક્યાં છે? ઝેર તો હું પી ગયો. ઝેર નો તો પ્રશ્ન ક્યાં છે? ઝેર તો હું પી ગયો. આ બધા ની જોવાતો છે કે હું જીવી ગયો. ઝેર નો તો પ્રશ્ન ક્યાં છે? ઝેર તો હું પી ગયો. આ બધાની એ જ વાંધો છે કે હું જીવી ગયો. અને કઈક વખત એવું બન્યું કે છેક અંતિમ શ્વાસ પર મોત ને વાતોમાં પડકારીને હું સરકી ગયો. મેં જરા અંતિમ હવા ચાખી હતી, પાંખ મારી કાતરી નાખી હતી. મેં જરા અંતિમ હવા ચાખી હતી, પાંખ મારી કાતરી નાખી હતી. દાદ ના આપી તમે પડતી મૂકી, મારી પાસે તો ગઝલ આખી હતી. બે જણા આવ્યા મળ્યા છૂટા પડ્યા ઘટના વગર, જાણે આખું ચોમાસું ચાલ્યું ગયું ગાજા વગર. બે જણા આવ્યા મળ્યા છૂટા પડ્યા ઘટના વગર, જાણે આખું ચોમાસું ચાલ્યું ગયું ગાજા વગર. અને દાંત ન મળતા ગઝલ ની એવી હાલત થઈ ગઈ જેમ કોઈ કન્યા પરણી જાય મોસાળા વગર. તો તમે મન મૂકી વર્ષો, ઝાપટું આપણને નહીં ભાવે. તમે મન મૂકી વર્ષો, ઝાપટું આપણને નહીં ભાવે. અમે હેલી ના માણસ, માવઠું આપણને નહીં ભાવે. અમે હેલી ના માણસ, માવઠું આપણને નહીં ભાવે. કહો તો માછલી ની આંખમાં ડૂબકી દઈ આવું, કહો તો માછલી ની આંખમાં ડૂબકી દઈ આવું. પરંતુ ચીચનું ખાબોચિયું આપણને નહીં ભાવે. પરંતુ ચીચનું ખાબોચિયું આપણને નહીં ભાવે. તું નહીં આવે તો નહીં આવવું પણ ભાવશે અમને. ઘરે આવી તારું પાછું જવું આપણને નહીં ભાવે. ધને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું, ધને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું. તું દિલ આપી દે પાછું, આ બધું આપણને નહીં ભાવે. ધને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું. તું દિલ આપી દે પાછું, આ બધું આપણને નહીં ભાવે. તમાચો ખાઈ લઉં ગાંધીગીરી ના નામ પર હું પણ, તમાચો ખાઈ લઉં ગાંધીગીરી ના નામ પર હું પણ. પણ આ પત્ની ને બા સંબોધું આપણને નહીં ભાવે. સંત વાણી હો કે ખુદ ઈશ્વરની વાણી હો, ભલે પ્રેમ નો સંદેશ ના હો તો કથા બેકાર છે. ખલીલ દંતેજી કે છે કે સંત વાણી હો કે ખુદ ઈશ્વરની વાણી હો, ભલે પ્રેમ નો સંદેશ ના હો તો કથા બેકાર છે. એક સંતની અને એક સર્જકની વેવલેન્થ કેટલી મળે છે તમે જુઓ. આપણે સૌ જાણીએ છીએ કે બાપુ એમની રામકથાને જ્ઞાન યજ્ઞ કહેવાને બદલે પ્રેમ યજ્ઞ કહેવાનું વિશેષ પસંદ કરે છે. અહીંયા પણ કવિએ પ્રેમનો મહિમા કર્યો. બાપુ જે માનવ્યનો મહિમા કરે છે એ જ માનવ્યનો મહિમા આ શાયર એમની ગઝલમાં કરે છે. એ ગઝલના બે શેર કહી અને હું બાપુને વિનંતી કરીશ આશીર્વચન આપવાને માટે, પ્રસન્નતા વ્યક્ત કરવાને માટે. બાપુ ખલીલ દંતેજવીના બે શેર કે બુરામાં હોય છે માણસ, ભલામાં હોય છે માણસ, દરા ને આપની વચ્ચે બધામાં હોય છે માણસ. બુરામાં હોય છે માણસ, ભલામાં હોય છે માણસ, દરા ને આભની વચ્ચે બધામાં હોય છે માણસ. ને પછી આ કવિ એમ કહે છે કે ભલે ત્યાં રામ સાથે હો હનુમંત રાયની સેના, ભલે ત્યાં રામ સાથે હો હનુમંત રાયની સેના, અહીં મોરારી બાપુની કથામાં હોય છે માણસ. અહીં મોરારી બાપુની કથામાં હોય છે માણસ. તો શું સંત કે શું શાયર, આખરે તો
માનવ્યનો જ મહિમા કરે છે. માનવ્યનો મહિમા કરતા એક શાયરને આપણે સાંભળ્યા. હવે પૂજ્ય બાપુને વંદન સાથે વિનંતી કરું એમના પ્રાસંગિક ઉદબોધનને માટે, પ્રસન્નતાને માટે. પૂજ્ય બાપુ, શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્ય શ્રીરામદૂતમ હું આજે ગોરખપુર થી ગોરખ મઢી આવ્યો છું, ગોરખ ને ધોણે આવ્યો છું. અને એ પણ કેવું તાત્વિક બહાનું, જેમાં દર વર્ષે આવવાનો એક ઉત્સાહ હોય છે. આજના આ મંગલ પ્રસંગે સૌથી પહેલા દત્ત અને દાતારના સેતુ બંધને પ્રણામ કરું. નવનાથ 84 સિદ્ધ એ બધાનું જે બેસણું કહેવાય છે એ ગિરનારને પ્રણમો. અને આદિકવિ વાલ્મીકીની જન્મ જયંતિને દિવસે આપણી ભાષાના આદ્ય કવિ નરસિંહ મહેતા એમના નામે અપાતો આ એક અર્ઘ્ય અપાઈ રહ્યો છે, ત્યારે મહેતાને પ્રણામ કરું. મંચ પર વિરાજીત જેમની આપણે વંદના કરી, જેમને આપણે સલામ કરી, એવા મારા આદરણીય પરમ સ્નેહી ખલીલ સાહેબ, આપણા સૌના આદરણીય વડીલ રઘુવીરભાઈ, વિનોદભાઈ બેન, નીતિનભાઈ, હરીશભાઈ, હેમંતભાઈ, પ્રણવ, આપ સૌ રઘુવીરભાઈ કહ્યું તેમ વિનોદભાઈ બહુ સારું બોલ્યા પણ થોડું લાંબુ બોલ્યા. આમ તો નીતિનભાઈ પણ ક્યાં ટૂંકું બોલ્યા એવું એમણે કહ્યું, એટલે આમાં મારી ગણના ન થાય એટલા માટે હું લાંબુ સાહસ નહીં કરું. વળી પાછું એમ પણ કહ્યું કે બાપુ પણ લાંબુ ભાષણ કરશે, હું ભાષણ કરતો તો લાંબુ કરત જ, ભાષણનો માણસ નથી સાહેબ. તો ઉપનિષદને પ્રણામ કરીને કહીશ કે સ્વાધ્યાય પ્રવચનાભ્યામ ન પ્રવદિતવ્યમ, ભાષણનો મારું કામ નહીં. પણ ઈશ્વર અંશી છે, આપણે બધા એના અંશી છીએ, એટલે ભગવદ્ ગીતાથી લઈને રામચરિત માનસ સુધી અંશના લક્ષણો અંશમાં ઉતરે. મમૈવ અંશો જીવલોકે જીવભૂતઃ સનાતન, એના લક્ષણ એમ. સાહિત્ય જગતના આપ સૌ અંશી છો, હું તો અંશી છું, મારું શું ગજું, પણ ઓલા લક્ષણો થોડા ઉતરે.
એને લીધે થોડુંક સાહસ કરું છું. મને તો બધાની સાથે બેસવામાં મળે એમાં ઉઠકાર આવી જાય, બીજું કઈ બોલવાનું શું હોય. અને મારે જે બે ચાર શેર બોલવાના હતા એ બંને વડીલો બોલી ગયા, વિનોદભાઈ અને નીતિનભાઈ. આમદાની 8 ની, ખર્ચા રૂપિયા. એટલે હવે મારે શું કહેવું, પણ એક વિનંતી કરવી છે ખલીલ સાહેબને. એ સાહેબ, આપે જ્યારે જ્યારે મને પ્રેમથી બોલાવ્યો ત્યારે આપના કાર્યક્રમમાં હું આવ્યો છું. સાદગી તો છે જ, પણ દાતારી પણ છે આ માણસ, જેનો હું સાક્ષી છું. જ્યારે આટલું મોટું સન્માન વડોદરામાં હોય એના સન્માન માટે એક સન્માનિત રાશિ આપવામાં આવતી હોય ત્યારે પણ આનું હું શું કરીશ, એની દાતારી મંચ ઉપરથી આ માણસે દાખવી છે. મારે વિનય એટલો જ કરવો છે કે મહેરબાની કરીને આ ચેક રાખજો, આ નરસિંહ મહેતાની ઊંડી સ્વીકારાય એને આપ, ઊંડી સ્વીકાર, નહીતર એ આપી દેવા ટેવાયેલા છે. બીજું વડીલ રઘુવીરભાઈ, એવોર્ડના કેટલાય ફંક્શનોમાં આપ સૌની લાગણીને લીધે મારે જવાનું થતું હોય છે, પણ મારે હૃદયથી કહેવું જોઈએ, હું 74મું વર્ષ રન કરી રહ્યો છું, એવોર્ડનું આટલું સાત્વિક રૂપ હજી મોરારી બાપુએ જોયું કે અહીંયા થાય છે. અને કેટલી સંખ્યામાં ભાવકો આવે છે, શુદ્ધ સાત્વિક ફંક્શન છે આપણા એવોર્ડનું. એનો મને બહુ વિશેષ આનંદ, કારણ કે એવોર્ડના ફંક્શનો ઘણા બહુ રજોગુણી હોય છે, એનો પણ હું સાક્ષી છું. એક બે તો વિશુદ્ધ તમોગુણી ફંક્શનોનો પણ વિશુદ્ધ, જરાય વેળવણી વગરનો તમોગુણ. નરસિંહ મહેતાના આ નગરમાં મને તમને હું પણ રાહ જોતો હોઉં છું કે ક્યારે શરદ પૂનમ આવે ને આપણે જુનાડે મળીએ. એટલે હું સૌ પ્રથમ મારી ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરું છું. સમારંભના પ્રારંભે જે દીકરીઓએ સરસ્વતી વંદના કરી એને ખૂબ ખૂબ વધાય. એના પછી ભાઈ ભરત અને એમની ટીમે એક નરસિંહ મહેતાનું પદ અને એક ખલીલ સાહેબના પદને પોતાની રીતે રજૂ કર્યું, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને પછી જે કંઈ આપણો ક્રમ ચાલ્યો એનો બહુ જ આનંદ થયો છે. આ બધા આપણા આદરણીય વડીલો, શબ્દના ઉપાસકો, જાણતલ જોગીડાઓ જોશીડાઓ, એની સાથે બેસવાથી મને એટલું સમજાયું છે કે એક ચિત્ર આપણી સામે આવે ત્યારે સૌ પ્રથમ એ ચિત્રને આપણે ચિત્રકારની દ્રષ્ટિથી જોતા હોઈએ છીએ, એ પહેલું પગલું છે. પહેલો આપણને એ ચિત્રકાર, હમણાં ખલીલભાઈનું ચિત્ર આપ્યું એટલે ચિત્ર સુંદર બનાવ્યું છે, પણ મારું પહેલું ધ્યાન ગયું કે કોણે બનાવ્યું છે. કોઈ પણ ચિત્ર જોતા હોઈએ ત્યારે પહેલી દ્રષ્ટિ આપણી ચિત્રકાર ની આંખોથી આપણે ચિત્ર જોતા હોય, ત્યાંથી મારે તમારે ગતિ કરવાની છે અને પછી આપણી આંખોથી ચિત્ર જોવાનું હોય, વળી પાછું આગળ ગતિ કરવાની કે આપણી આંખોથી પાછું આપણે બરાબર જોવું જોઈએ. ત્યારે આપણી આંખો તો કેટલો ધોખો આપે, બરાબર જોવું જોઈએ કે આપણે બરાબર જોયું છે. અને આપણે બરાબર જોયું છે એનું પ્રમાણ છે આપણે એને ઓળખી ગયા છીએ બરાબર જોયા પછી. રામને તો રાવણે પણ જોયા, કૃષ્ણને તો કંસે પણ જોયા, પણ એ લોકો પહેચાની ન શક્યા. એટલે પછી એને ઓળખવું જોઈએ, અને આખરી પ્રમાણપત્ર તો ત્યારે જ અપાય કે આપણને એના સ્વભાવનો ખ્યાલ આવવો જોઈએ. હું કોઈ પણ કવિની રચના જ્યારે સાંભળું, મને પુસ્તક મળે, ત્યારે પહેલા એ રચનાને હું કવિની આંખોથી જોઉં છું, પછી તલગાજરડી આંખોથી જોઉં છું, પછી બરાબર ઝીણવટથી જોઉં છું, અને પછી એને ઓળખવાની કોશિશ કરું છું, અને ઓળખ્યા પછી
હું એના સ્વભાવને જાણવાની કોશિશ કરું છું. મને એમ લાગે છે કે કોઈની કવિતા, કોઈનું સર્જન એને બરાબર સમજવા માટે રામાયણનો આ ક્રમ બહુ જરૂરી છે. વિનોદભાઈએ બહુ સરસ શબ્દ વાપર્યો કે ખલીલભાઈની ગઝલમાં, એમના સર્જનમાં કદાચ ગઝલનું સ્વરૂપ ઓછું પણ હોય પણ એનો સ્વભાવ વધારે પ્રગટ થાય. આ નિવેદન બહુ મહત્વનું. મારણ તમારે ઘણી વખત આપણે કવિઓના પ્રભાવમાં આવી જઈએ છીએ અને પરિણામ એ આવે છે કે સ્વભાવ સુધી પહોંચી નથી શકતા, અને સ્વભાવ સુધી પહોંચવા માટે આટલા પડાવ પાસ કરવા પડે. આપ એમ કહેશો કે આ કેમ આવું, કેમ આપ કયા મુદ્દા ઉપર? મારે વિશેષ કંઈ કહેવું નથી, પણ જનક રાજાએ પોતાના દૂતોને અયોધ્યા મોકલ્યા કે મહારાજ દશરથજીને નિમંત્રણ આપો, તમારા રામે ધનુષ તોડ્યું છે અને મારી સીતા સાથે હવે એના વિવાહ થશે, તમે આવો. અને એક પત્રિકા લઈને દૂતો આવે છે. ત્યારે જનકના દૂતોને કહે છે કે તમે મારા બે દીકરાઓને કુશળ જોયા? જગતનો પહેલો પ્રસંગ છે જ્યાં સુધી હું સમજી શક્યો છું સાહેબ કે જીવને, જીવની કુશળતા પૂછનારા તો આપણે હોઈએ છીએ, ભાઈ કેમ છો કેમ છો, પણ ઈશ્વરની કુશળતા પૂછવાની વાત કેવલ રામચરિતમાનસે કરીએ. તમે મારા દીકરાઓને એ કુશળ એ છે, તમે એને જોયા છે? પેલાએ કહ્યું હા. બરાબર નિરખીને જોયા છે? હા. ઓળખી ગયા છો? હા. તો સ્વભાવ બતાવો. તમે પોતે જ જોયા છે કે કોઈએ તમને કીધું એટલે પછી તમે જોઈ લીધું કે ના ના અમે પોતે જ જોયા છે? આ તો એક પ્રસંગની વાત છે, પણ જ્યારે જ્યારે કોઈ કવિ, કોઈ શાયરની ગઝલ, કોઈ કવિની કવિતા, કોઈ લેખને હું જોઉં છું મારી અક્કલ પ્રમાણે, મારી સમજ પ્રમાણે, ત્યારે હું પહેલાં તો એ સર્જકની આંખે જોઉં છું, પછી મારી આંખે જોઉં છું, પછી બરાબર જોઉં છું, અને બરાબર જોયા પછી એને પહેચાનવાની કોશિશ કરું, પછી સ્વભાવ સુધી. મારે કહેવું જોઈએ કે હું ખલીલભાઈના સ્વભાવ સુધી પહોંચ્યો છું. આ માણસની ગઝલો, આ માણસનું જે આખું સર્જન છે, અને બધાએ કહ્યું કે એમનો પહેલો ગઝલ સંગ્રહ સાદગી છે અને એ નક્ષિક સાદગી. એનામાં હું જ્યારે કંઈ સાદગીની વાત આવે ત્યારે મને બેકલ ઉત્સાહી યાદ આવે. એક વખત કાશીનો મુસાહિરો હતો, બેકલ સાહેબ આવેલા, આવે તો નથી રહ્યા, અને એ આવ્યા ત્યારે એમણે અહીંથી શરૂ કર્યું કે સાદગી શ્રૃંગાર બન ગઈ, આઈનો કે હાર હો ગઈ. સાદગી શ્રૃંગાર, આ માણસ. અને મને એક નાનકડી વાત બીજી પણ યાદ આવે છે. વર્ષો પહેલા ઉજ્જૈનમાં કથા કરતો હતો મહાકાલની નગરીમાં, ત્યારે શિવ મંગલસિંહ સુમન પોતે હતા. આટલું જ ઊંચું કદ મંગલસિંહ સુમન, હિન્દીના એક બહુ સમર્થ કવિ. એમની સાથે બેસવાનો બહુ મોકો મળ્યો, એમને ઓળખવાનો મોકો મળ્યો, એનો સ્વભાવ જાણવાનો અવસર મળ્યો. ત્યારે એમની સાથે ઘણી વાતો થઈ, ઘણું જાણવાનું મળ્યું. એમણે પણ આવી જ કંઈક વાત કહી. ગોપાલદાસ નીરજ સાહેબ, એમને પણ છેલ્લે નિર્વાણ પામ્યા એના પહેલા મળવાનું થયું લખનૌમાં, ત્યારે એને જ કંઈક આવી જ વાતો રજૂ કરી. અરે મને એમ લાગે છે કે આપણી રીત ખોટી નથી. આપણે જે રીતે ગતિ કરીએ છીએ આ સર્જકોને સમજવાની, એ કદાચ રસ્તો ખોટો નથી. અને તેથી મારે કવિના પ્રભાવ સુધી નથી પહોંચવું, દલગાજરડાને કવિના સ્વભાવ સુધી પહોંચવું છે. અને એ સ્વભાવ જો સમજાઈ જાય તો આખો ને આખો કવિ આપણને આત્મસાત થાય, એવું મને સમજાયું છે. હું દાવો નથી કરતો, પણ ખલીલભાઈના સ્વભાવ સુધી મારાથી જઈ શકાયું છે. અને એવા સાદગી વાળા એક સર્જક, એનું અહીંયા સન્માન થઈ રહ્યું છે. એટલે હું શિવ મંગલસિંહ સુમનની એક વાત કહીને પૂરું કરું. એક એવોર્ડની ચર્ચા ચાલતી હતી. એમણે મને કહ્યું કે બાપુ, આપ તો રામાયણ ગાઓ છો, આપને તો ખબર છે કે આપણી મનીષા, આપણા ઋષિમુનિઓ, આપણા શાસ્ત્રો ત્રણ વસ્તુ કહે છે કે કોઈ પણ
ઘટનાની પૂરી સફળતા માટે ત્રણ વસ્તુ જરૂરી છે, એક દેશ, બીજો કાળ અને ત્રીજું પાત્ર. ઘણી વખત દેશ બરાબર હોય પણ કાળ બરાબર ન હોય, ઘણી વખત કાળ બરાબર હોય પણ દેશ અથવા સ્થાન બરાબર ન હોય, ઘણી વખત એ બંને બરાબર હોય પણ પાત્ર બરાબર ન હોય. એમના શબ્દો છે જે એમ આજે કહ્યા. આપને એવું નથી લાગતું કે દેશ બરાબર છે? કારણ કે નરસિંહનો દેશ છે આ, દેશ બરાબર છે, કાળ પણ બરાબર છે, શરદ પૂનમનો કાળ, ગુલઝાર મને જરા નોટી શેર છે પણ ગુલઝાર મને યાદ આવે છે. કબ આઓગે મુલાકાત કે લીએ, કબ આઓગે મુલાકાત કે લીએ, મેને ચાંદ કો રોખ રખા હૈ એક રાત કે લીએ, મેને ચંદ્ર ને કહ્યું તું આવતો નહીં, કબ આ રહે હો મુલાકાત કે લીએ, મેને ચાંદ કો રોખ રખા હૈ એક રાત કે લીએ. તો બાપ, નરસિંહ ના દેશ જેવો બીજો કયો દેશ? રમેશ પારેખ પણ એક દેશ ની વાત કરે, નરસિંહનો આ દેશ મને ગિરનાર તરફનું આકર્ષણ મેં કેટલી વાર કહ્યું છે કે જૂનાગઢના ફંક્શનમાં કોઈ નવા પ્રકારની સાયકલ નીકળી હોય, મને ખબર નથી હોય પણ કોઈ નવા પ્રકારની સાયકલ નીકળી હોય ને એ જો મને આમંત્રણ આપે કે મારી સાયકલનું ઉદ્ઘાટન કરી દો તો હું મારા ખર્ચે આવું, કારણ કે મારે કોઈ પણ બહાને ગિરનારના દર્શન. દેશ કેવો સુંદર, નરસિંહનો દેશ અને કાળ શરદની રાત. આ દીકરીઓએ જે આજની ઘડી તે, હું આજે જ કથામાં છેલ્લે કે શરૂઆતમાં કહેતો હતો કે આને આપણે ઘડી કહીએ છીએ, આ ઘડી આપણા હાથમાં હોય છે. અત્યારે હું આમ હાથમાં રાખું છું, પછી ખિસ્સામાં રાખું છું, પહેલાં હું બાંધતો હતો, બધું આપણા હાથમાં હોય છે. આ ઘડી આપણા હાથમાં હોય છે પણ ઘડી આપણા હાથમાં નથી હોતી. એટલે મેં તો કહે છે ધન આજ બી ઘડી દે, ઘડી તો ચોક્કસ હાથમાં છે પણ પર્ટિક્યુલર એક જો આજની ઘડી છે એ આપણા હાથમાં ક્યાં હોય છે. એટલે કે દેશ બરાબર, કાળ બરાબર અને જેટલા જેટલા અહીંયા અર્ઘ્ય અપાયા, જેટલા જેટલા સર્જકોની આપણે વંદના કરી, મારે કહેવું જોઈએ દિલથી એ પાત્ર પણ બરાબર આપણને મળ્યા. ક્યાંય અતિશયોક્તિ નથી થઈ, ક્યાંય કોઈ બીજી કોઈ વસ્તુ એ કામ નથી. જેમ વડીલે કહ્યું રઘુવીરભાઈએ કે હું તો ચૂપ હોઉં, આ વડીલો ભેગા થાય ને મીટિંગ હોય ત્યારે મારે તો સાક્ષી રૂપે બેસવાનું, એક બંધ કવર મારી પાસે ખોલાવે હરીશભાઈ, એટલે હું બંધ કવર ખોલું પછી એમાંથી કાઢીને બધું વાંચું નહીં, હરીશભાઈને જ આપી દઉં, તો તમે આનો પાઠ કરો. હરીશભાઈ વાંચે પછી એમાં આવે કે આ વખતે આ નામ ત્રણ છે, પછી આખી કમિટી એના ઉપર વિચાર કરે છે. હમણાં રઘુવીરભાઈ કહ્યું પછી મારા ભાગે શું આવે પહેલું કામ કરવાનું? હરીશભાઈ કહે હવે આ એવોર્ડ ખલીલભાઈને જાય છે, આપણે એને ફોન કરીએ એટલે ફોન લગાડી દે, પહેલી વાત હું કરું, મારો રોલ આટલો જોઈએ કે હું એને, કારણ કે એના જેવું મને બીજો કોઈ આનંદ ન થાય. મેં ફોન કર્યો, ખલીલભાઈ આદાબ, વધાઈ હો, મુબારક હો, નરસિંહ મહેતા એવોર્ડ અમે તમને સમર્પિત કરીએ છીએ. મને કહે બાપુ એ તો ઠીક છે પણ તમે મને મારી નાખશો, એ તમે મને મારી નાખશો, મોહબ્બત મારી નાખે એવું કોઈ શસ્ત્ર મારી ના નાખે સાહેબ. આપણે તો કેટલી વાર મર્યા, કેટલી વખત રક્ત બીજની જેમ જેલમાં થઈએ સાહેબ, પણ જેને મોહબ્બતે માર્યા છે એનો શબ્દ મને યાદ છે, બાપુ તમે મને ક્યાંક મારી નાખશો. આવા શબ્દો શાયરના સાંભળીએ તો આપણે કવિતાનું સર્જન ન કરી શકીએ પણ કવિતાને સમજી શકીએ. સર્જન કરવાનું સાહસ જ ન કરાય. અમારી મારી સંગીતની ટીમમાં અમારા ઘણા કવિઓ છે, હરીશભાઈ તો છે જ છે, સ્વાભાવિક છે, હરીભાઈ છે. અમારો પંકજ તબલા વાળો એ થોડું કંઈક લખે છે ક્યારેક ક્યારેક, એ પણ છે, હકો પણ કવિ છે, હાર્મોનિયમ પ્લેયર, એ તો ગજબનો કવિ છે. અમે અમારે એક નાથજી ગીરના જંગલમાં ફેર્યા કરે છે ને આફ્રિકા લઈ ગયા,
જી ત્યાં એને પ્રસાદી આપી અને નાથજી આવીને બાઇક ખરીદી. એટલે અકાએ બે પંક્તિ લખી, નાથજીને દીક્ષાની જરૂર હતી ને એને રિક્ષા લઈ લીધી. એવી એનો શીઘ્રતા. તો કવિને એને સમજવા માટે મને એમ લાગે છે આ ભૂમિ બહુ જ ઉપયુક્ત સ્થાન છે. એક વ્યક્તિ આ બધાને કઈ આમંત્રણ નથી ગયા, આમંત્રણ તો જે સારસ્વતોને છે, અખબારમાં બધું કહેવાયું છે, અને આ રુચિ ધરાવે છે. કોઈ કવિની વંદના થાય છે અને તે પણ નરસિંહના દેશમાં, એટલે બધા આવ્યા છે. આટલી બધી હાજરી અને આટલી શાંતિ બહુ ઓછી દેખાય. એટલે હું મારો બહુ જ રાજીપો વ્યક્ત કરું છું. સ્થાન પણ બરાબર, કાળ પણ બરાબર, પાત્ર પણ બરાબર, અને આ બધું અધિક પ્રસન્નતા અર્પે છે. આ તો સારું છે. હું ખલીલભાઈને આટલી મુલાકાતોમાં એના સ્વભાવ સુધી પૂરેપૂરા તો ન પહોંચી શકાય, પણ જેટલું આપણે સમજ્યા, આપણને ઉપયોગી હોય એટલો સ્વભાવ સમજી લીધો. બધા ઘણા બધા સ્વભાવ કઈ આપણને બહુ ઉપયોગી ન હોય, જેટલો આપણને આપણો સ્વભાવ ઉપયોગી થાય એટલો જ બરાબર. બીજાનો સ્વભાવ આપણે કઈ સમજવાની કોશિશ ન કરાય, પણ હું ત્યાં સુધી પહોંચી શક્યો એનો મને, મારી ઉપલબ્ધિ રઘુવીરભાઈ એ જ છે આપની સાથે બેસી. પછી કોઈ પણ પર્વ હોય, કોઈ પણ સમારંભમાં આપને મારા તરફ આટલો આદર છે એટલે મને બોલાવો, હું કેટલો સંકોચ રાખીને બેઠો છું કે હું આમાં કેમ ફિટ થાઉં. પણ આપનો આદર, પણ મારો ફાયદો એ છે કે મારી સમજણ વધતી જાય છે, સર્જક પ્રત્યેનો મારો દ્રષ્ટિકોણ બદલતો, અને છેવટે હું સ્વભાવ સુધી પહોંચું છું. ત્યાં સુધી રામે વાલ્મીકીનો સ્વભાવ જાણ્યો. એ મહાકવિ છે, આદિ કવિ છે, અને તેથી કોઈને ન પૂછ્યું. રામે વાલ્મીકીને પૂછ્યું કે મારે 14 વર્ષ હવે વનમાં રહેવાનું છે, મને સ્થાન બતાવો, મને કાળ બતાવો કે કઈ જગ્યાએ મારે જવું, અને સમય બતાવો કે ક્યારે જવું, અને મારે કોને મળવું એવા પાત્રો મને બતાવો. આ 3 વસ્તુ વાલ્મીકીથી પૂછ્યું. આવો આદિ કવિ, વંદે વાલ્મીકી કોકિલમ, એવા વાલ્મીકીની જે આદિ કવિતા. આજે બહુ મહત્વનો પૂર્ણિમા, એટલે મને એમ લાગે છે કે મારી પ્રસન્નતા એ છે કે હું સ્વભાવ સુધી પહોંચવાની કોશિશ, કારણ ઈશ્વરના સ્વભાવ સુધી તો પહોંચાય કે ન પહોંચાય આપણને ખબર નથી થાય, કારણ કે આપણો મૂળનો સ્વભાવ બરાબર નથી. ઘણી વખત ઘણા નથી ઓળખાતા, અને એનું કોઈ ખોટું ન લગાડાય, નથી ઓળખાતા ને, એવું બને. પણ જો ઓળખાય જાય ને સ્વભાવ સુધી પહોંચાય, તો વધારે આપણે આનંદિત થઈ શકીએ. આજે થયું છે શું સાહેબ, કે મને એવું લાગે કે પ્રકાશની ઈર્ષા અંધારું કરી શકે જ નહીં. મને એક દાખલો બતાવો જગતમાં કે પ્રકાશની ઈર્ષા અંધારાએ કરી હોય, કારણ કે એનું ગજું જ નથી, એ ટકે જ નહીં. પ્રકાશની ઈર્ષા પ્રકાશ જ કરે છે. આનો પ્રકાશ આટલો કેમ ને મારો ઓછો કેમ. આ બધા રામાયણના પ્રમાણો છે. રામને પણ તુલસીએ કહ્યું, રઘુવર બાલ પતંગ એ પણ સૂર્ય છે, અને પરશુરામજીને પણ કહ્યું આ એવું ભૃગુકુલ કમલ પતંગ એ પણ સૂર્ય. એક સૂર્યને બીજા સૂર્યની ઈર્ષા થઈ છે, પ્રકાશો જ લડે છે. અંધારું તો બિચારું ક્યાં આમાં આવી શકે. એટલે મારે આપની સાથે મારી ઉપલબ્ધિ, મને જે ફાયદો થાય છે તે કે સ્વભાવ સુધી, બાકી નથી ઓળખાતું. વો શખ્સ દો લમ્હો મેં ટૂટ ફૂટ ગયા, સુનિયેગા સાહેબ, વો શખ્સ દો લમ્હો મેં ટૂટ ફૂટ ગયા હું, જિસકો તરાશને મેં મુજે જમાને લગે હૈ. વાહ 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 વાહ.